पिता परमेश्वर तू सौनो गणना, परम पिता परमेश्वर तू सौनो गणना, तुझ तिया सौ प्रगट्यू सहु माधव दबकार, तुझ तिया सौ प्रगट्यू सहु माधव दबकार। पवित्र कृपाणु अकूट शक्ति अंबार, परम पवित्र कृपाणु अकूट शक्ति अंबार, शाश्वत शांतिदायक, शाश्वत शांतिदायक तू अम जीवन स्वरूप खंड अमारो तू विश्वास, प्रेम स्वरूप खंड अमारो तू विश्वास, दोरी जातव तेजे, दोरी जातव तेजे करवा आनंद उल्लास, हे परम पिता हो तब जय कार, हे परम तिया सौ प्रगट्यू सहु माधव दबकार। हे परम पिता हो तब जयकार, हे परम पिता हो तब जयकार, हे परम पिता हो तब जयकार, हे परम पिता हो तब जयकार। के अपनी मध्य सिस्टर सुशीला अतिथि विशेष तरीके फादर टोनी એમના અનિલ સરના મમ્મી ફુલકેરિયાબેન, એમના ધર્મપત્ની નિરંજનાબેન, એમની દીકરી અંકિતા અર્પિતા અને એમના જમાઈ અંકિત કુમાર અને એમનો બાલ સોયો દીકરો સપન એ જોત પ્રાગટ્ય માટે ઉપર આવશે। Thank you.
મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે, અંધારાના એ ભેદ સામે મારે અડગ થઈને લડવું છે. માત્ર જીવન પ્રજ્વલન નથી, ઉર્જા, આનંદ, ઉલ્લાસ, પરમેશ્વરનો પ્રેમ. અનિલ સાહેબના માતૃશ્રી ફુલકેરિયા બેન, અનિલ સાહેબના પત્ની શ્રીમતી નિરંજનાબેન, અંકિત કુમાર, અર્પિતાબેન, સપનભાઈ અને અનિલભાઈ, આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણા મહેમાનોનો પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ છીએ. વિમલ મીડિયમ હંમેશા આ પરંપરાને જાળવી છે ત્યારે મને આ કહેવાનું મન થાય છે. આપણા મોંઘા મહેમાનોને જોઈને મને કહેવાનું મન થાય છે, પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. એકવાર મંચસ્થ મહેમાનોને જોરદાર તાળીઓથી વધાવી લઈ છે. મંચસ્થ મહાનુભાવો, આમંત્રણને માન આપી વિમલને આંગણે પધારનાર સર્વ આમંત્રિત મહેમાનો, વડીલ તેમજ શિક્ષક મિત્રો અને ઘણી જ વાલી વિદ્યાર્થીની બહેનો, માનનીય, આદરણીય અને સન્માનનીય સિસ્ટર સુશીલાને વિમલ પરિવાર વતી આવકારતા હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. આજે મારું સદભાગ્ય છે કે મને આપશ્રીનો પરિચય આપવાનો અવસર સાંપડ્યો છે.
नाची उठी सुगंध अने झूमी उठ्यो पवन, नाची उठी सुगंध अने झूमी उठ्यो पवन, तमने निहाड़ी फूलोना रंगोई आजे हसी पड़या। आप श्रीनु नाम सिस्टर सुशीला कानिसभाई परमार, मूळ भरूचना वतनी छो। धार्मिक कुटुंबमां जन्मेल बे बहेनोमां नाना बेन ललिताबेन जे हालमां भरूचमां छे, मोटा बेन तरीके पहलेथी ज आपनुं ध्येय नक्की हतुं अने एटले ज नानी उमरमां आप सिस्टर बनवा माटे मंडळमां जोड़ाई गया हता। भरूचनी सेंट एंथनी प्राइमरी स्कूल मांथी आप श्रीए प्राथमिक शिक्षण मेळव्यु छे। गर्व साथे विमल मीडियमना आप भूतपूर्व विद्यार्थीनी पण छो। पीटीसीनो अभ्यास पूर्ण करी अंग्रेजी विषय साथे एमए बीएडनी डिग्री मेळवेली छे। आणंद विमल मीडियमना प्रिंसिपल तरीके आप श्रीए सफळ नेतृत्व पूरू पाड्यु छे। संस्थाना मैनेजर तरीके विमल मीडियम हाईस्कूलना प्रिंसिपल तरीकेनी बेवड़ी जवाबदारी पण आपने सफळतापूर्वक पूरी पाड़ी छे। विमल मीडियम हायर सेकंडरीना पायाना आप सूत्रधार छो। आणंद जिल्लानी स्कूलोमां विमल मीडियम ने एक आगवी ओळख आपे अपावी छे। हायर सेकंडरीनी मंजूरी माटे तमे जे दौड़धाम करी छे अने जे मेहनत करी छे ते खरेखर लोढ़ाना चणा चावा जेवुं काम तमे खूब सुपेरे पार पाड्युं छे। संस्थानी शताब्दीनी उजवणी पण आप श्रीए खूब ज सुवर्ण रीते उजवी छे अने एटले ज कहीश, ये हुनर ये सादगी ये अपनेपन की मूरत नहीं देखी, ये हुनर ये सादगी ये अपनेपन की मूरत नहीं देखी, किरदार तो बहुत देखे हैं, मगर आप जैसी शख्सियत नहीं देखी। डेडियापाड़ा खाते इंग्लिश मीडियम स्कूल में बे वक्त प्रिंसिपाल अने संचालक तरीके नु सफल संचालन आपणे कर्युं छे। मुंबई खाते जुनियर सिस्टरोना फाइनल बाउस माटेना इंचार्ज तरीके पण एक मार्गदर्शक भूमिका आपे निभावी छे। हालमा आप श्री अंकलेश्वर खाते श्रद्धा निकेतनमां मैनेजर तरीके सेवाओ आपी रह्या छो। साथोसाथ प्रोविंशियल सिस्टर टीमना असिस्टंट तरीके पण आप कार्यरत छो। विमल परिवारे आपने सतत हसता दौड़ता अने काम करता ज जोया छे। सदाई तमारो हसतो चेहरो तमारा हकारात्मक व्यक्तित्वने उजागर करे छे। प्रेमाळ, मायाळु, हसमुखा, कार्यशील, ईमानदार अने धार्मिक आध्यात्मिकथी आपना व्यक्तित्वमां तमे बधा व्यक्तित्व तरीके तमे बधामां नोखा तरी आवो छो। सन्यासी तरीके, मैनेजर तरीके, प्रिंसिपल तरीके, संचालक तरीके, मार्गदर्शक तरीके अने एक सलाहकार तरीके आप श्री दरेक क्षेत्र में हमेशा टॉप पर ज रह्या छो। तमारामांथी घणी बधी प्रेरणा अने मार्गदर्शन अमोए मेळव्यु छे। तमारी सफळतानुं लिस्ट घणुं लांबू छे पण समयने ध्यानमां राखी अंते एटलुं ज कहीश, मुस्कान आपकी हमारे लिए वरदान है, आपका मार्गदर्शन हमारे लिए सम्मान है, आप आए रब हम पर मेहरबान है, बड़े नसीबों वाले हैं हम जो आप हमारे मेहमान है। अस्तु। आभार लीना बेन। हूँ अपना हाई स्कूल अने हायर सेकेंडरी विभाग ना प्रिंसिपाल सिस्टर मीनल ने विनंती करीश કે એમને પુષ્પગુચ્છ આપી એમનું સ્વાગત।
તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. થેન્ક યુ સિસ્ટર મિનલ. મારા યુથ ડાયરેક્ટર, મને ઘડવામાં જેમણે ફાળો દીધો છે એવા મારા યુથ ડાયરેક્ટર માટે હું કંઈક શબ્દો કહેવા માંગુ છું. ચંદન કી ખુશ્બુ ચોખટ પર બિછાતે હૈ, ચંદન કી ખુશ્બુ ચોખટ પર બિછાતે હૈ, પવિત્ર ભાવ સે ખુશી કે દીપ જલાતે હૈ, પવિત્ર ભાવ સે ખુશી કે દીપ જલાતે હૈ. હમારે ફાધર આયે હૈ આજ હમારી પ્રેરણા બનકર, હમારે ફાધર આયે હૈ આજ હમારી પ્રેરણા બનકર. આવો ઇન્હે હમ ફૂલો સે નવાજતે હૈ. રોબિનભાઈને વિનંતી કરીશ કે આજ આપણા મુખ્ય અતિથિ વિશેષ ફાધર ટોણીનો પરિચય કરાવે. રોબિનભાઈ પટાંગણમાં પધારેલ સર્વ મહેમાનશ્રીઓ તથા શાળા પરિવારના તમામ સભ્યોનું હું હૃદયના ઊંડાણથી સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ ટુ ઓલ. આજના આ વિદાય સત્કાર સમારંભમાં હું રોબિન પરમાર, સમારોહની શોભા વધારનાર અતિથિ વિશેષ શ્રી ફાધર એન્થોનીનો પરિચય આપવા ઉપસ્થિત થયો છું. જ્યારે મને કહેવામાં આવ્યું કે ફાધર ટોનીનો તમારે પરિચય આપવાનો છે ત્યારે મનમાં એક આનંદની લાગણી વ્યાપી ગઈ અને મન કેટલાક વર્ષ પાછળ ડોક્યું કરી આવ્યું. સ્ટાફમાં ફ્રી તાસમાં બેઠો હોય ત્યારે અનિલ સરના મોઢેથી ઘણી વખત ફાધર ટોનીનું નામ સાંભળ્યું. પરિવારના પણ ઘણા બધા સભ્યો ફાધર ટોનીની વાત કરે. મારા જીવનમાં પણ તેમણે પવિત્ર કાર્ય કરેલ છે એટલે એમનો પરિચય એક કાગળમાં ઉતારવો ખૂબ જ મુશ્કેલ હતો, પણ છતાં કોશિશ કરી અને કાગળમાં ઉતાર્યો. પૂજ્ય ફાધર કે એન્થની, આપ શ્રી ફાધર ટોની તરીકે ઓળખાવ છો. આપનું મૂળ વતન તમિલનાડુ. સન 1985માં ઈસુ પ્રેમની હાકલથી પ્રભુ સેવાર્થે આપે સંન્યસ્ત જીવન પસંદ કર્યું અને સન 1998માં પુરોહિત દીક્ષા પ્રાપ્ત કરી ગુજરાતને આપશ્રીએ પોતાની કર્મભૂમિ બનાવી છે. હાલમાં આપશ્રી નડિયાદ ધર્મ પ્રાંતના સભા પુરોહિત તરીકે પોતાની સેવાઓ આપો છો. આપની વિશેષ ઓળખાણ સમગ્ર ચરોતર વિસ્તારમાં બે રીતે ફેલાયેલ છે. એક તો અમદાવાદ ધર્મ પ્રાંતના સૌથી સક્રિય યુથ ડાયરેક્ટર તરીકે, એનો તાળીઓ પાડીશું. ફાધર સૌથી સક્રિય યુથ ડાયરેક્ટર તરીકે એમણે સેવા બજાવી છે. અને બીજી ઓળખાણ એટલે સ્પોકન ઇંગ્લિશ ક્લાસ દ્વારા ઇંગ્લિશ ભાષા ઉપર યુવાનોને પ્રભુત્વ મળે એ માટે પ્રયત્ન કરનાર તરીકે. કદાચ ભાગ્યે જ કોઈ કામ એવું હશે, કોઈ ગામ એવું હશે કે ત્યાં તમારા કોઈ વિદ્યાર્થી નહીં હોય. આપ શ્રી સમયપાલન અને શિસ્તના આગ્રહી છો. સતત કર્મશીલ રહેવું, અથાક મહેનત કરવી, ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા રાખવી, લોકોમાં ઈશુમય શ્રદ્ધા રોપવી અને મજબૂત કરવી, ગરીબ યુવાનોને શિક્ષણ માટે મદદ અને પ્રોત્સાહન આપવું વગેરે અનેક આપની વિશેષતાઓ છે. તદ્દન સરળ, સાલસ, રેડી ટુ હેલ્પ અને કામગ્રો સ્વભાવ જેવા ગુણોને કારણે આપ શ્રી વિશેષ આદર અને માન સાથે સન્માનનીય પુરોહિત તરીકે સર્વ ધર્મજનોના હૃદયમાં બિરાજો છો. આજે તમારી શાળામાં ધોરણ 10ની વિદાય તથા રાજસ્થાન તરફ અગત્યના કામે જવાનું હોવા છતાં માત્ર મિત્ર પ્રેમને પ્રાધાન્ય આપીને આપ શ્રી અમારી વચ્ચે પધાર્યા તેથી અનિલ સરની સાથે સાથે સમગ્ર શાળા પરિવાર પણ ખૂબ આનંદની લાગણી અનુભવે છે. વેલકમ ફાધર ટોની. થેન્ક યુ. થેન્ક યુ રોબિનભાઈ. હું સવિતાબેનને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છ આપીને સન્માનશે.
આભાર સવિતાબેન. મૌન ધરીને ઘણું કહેવાય જાય છે, મૌન ધરીને ઘણું કહેવાય જાય છે, શબ્દોમાં આમય કાયમ ઘણું રહી જાય છે, શબ્દોમાં આમય કાયમ ઘણું રહી જાય છે. કાર્યો જ એમની પ્રેરણા છે, પ્રાર્થના એમની તાકાત છે, એવા આપણા મેનેજર શિષ્ય પ્રતિમાનો કોણ નહીં ઓળખ, બધા જ એમને બહુ એમના સ્વભાવથી પરિચિત છો. એમનું વર્તન, એમનું કામ એ ખરેખર આપણા માટે પ્રેરણારૂપ છે. હું આ પ્રસંગે મનીષાબેનને વિનંતી કરીશ કે એ પુષ્પગુચ્છ આપી એમનું સન્માન કરશે. आंखों में करुणा दिलों में दया, आंखों में करुणा दिलों में दया, होठों पर मुस्कान, मुश्किल है मिल पाना जग में आप जैसा इंसान. હું પ્રતિભાબેનને વિનંતી કરીશ કે સિસ્ટર મિનલને પુષ્પગુચ્છ આપીને સન્માન કરે. મીઠા મધુરા ને મીઠા બેહુલા રે લોલ, એથી મીઠી રે મોરી માત રે, જનની ની જોડ સકી નહીં જડે રે લોલ. સાહેબના મોમાં હંમેશા માં માં માં, જ્યારે પણ બેઠા હોય ત્યારે માની વાત પહેલી હોય એવા એમના આદરણીય મમ્મી ફુલકેરિયાબેન, એમનું અત્યારે આપણે ફૂલ આપીને સ્વાગત કરીએ છીએ. હું લીલીબેનને વિનંતી કરીશ કે એ ફૂલથી એમને નવાજે. ફુલકેરિયાબેન માટે હું વાત કરું તો તેઓ ભૂતપૂર્વ શિક્ષક શિક્ષિકા હતા, આચાર્ય હતા. હાલમાં તેઓ મહિલા મંડળ મરિયમપુરા ના પ્રમુખ અને મહિલા બેંકના પ્રમુખ તરીકે તથા પેરિસ કાઉન્સિલમાં સક્રિય સભ્ય તરીકે કાર્યરત છે. આભાર લીલીબેન. સેન્ટ જેવર્સના રેક્ટર અને મેનેજર ફાધર એન્થોની પિચાઈ અહીંયા હાજર છે, પ્લીઝ મંચ ઉપર પધારશો ફાધર. મંચ ઉપર આપણે ફિઝિકલી જે વ્યક્તિઓ દેખાય છે, પણ હું આજે એક એવી વ્યક્તિની અહીંયા ઉપસ્થિતિ અનુભવી રહ્યો છું જેમનું નામ છે સ્વર્ગસ્થ જ્હોન ડી રોન્ઝા. તેઓ પણ ભૂતપૂર્વ આચાર્ય હતા. તેમની અહીંયા આત્મિક ઉપસ્થિતિ અચૂક છે એવું હું શ્રદ્ધાપૂર્વક માનું છું, અને તેમના સિંચનથી જ આ અનિલ સ્વરૂપી એક વટવૃક્ષ ખીલી ઉઠ્યું છે. આજે હું શાળા પરિવાર વતી
એમને પણ વંદન કરું છું. આજે આપણી પ્રાર્થનામાં એમની આત્મા માટે આપણે પ્રાર્થના કરીશું. અહીંયા બીજા એક અતિથિ વિશેષ તરીકે અનિલ સર ના મેનેજમેન્ટ ના મેન કિરદાર જે છે એ અહીંયા ઉપસ્થિત છે, એ છે એમના ધર્મપત્ની. તેઓ સ્વચ્છતાના આગ્રહી, રસોઈના શોખીન, પ્રકૃતિ પ્રેમી, પોતે 23 વર્ષ સુધી આચાર્ય તરીકે કામ કરી ચૂક્યા છે એવા શ્રીમતી નિરંજનબેનને પુષ્પગુચ્છ આપી લલીબેન સન્માન છે. લલીબેનને વિનંતી કરીશ કે એ પુષ્પગુચ્છ આપીને સન્માન. અનિલ સર ને હવે એક દીકરો નથી, બીજા બે દીકરા છે અને એમાં હું નામ લઈશ તો એ છે અંકિત ક્રિશ્ચન, એટલે અર્પિતાના સાથે એમણે લગ્ન જીવન જીવી રહ્યા છે એવા અંકિત ક્રિશ્ચન, એ સુરતમાં ઇંગ્લિશ સ્કૂલના શિક્ષક છે. હું કિરીટભાઈને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છ આપી એમને વેલકમ કરશે. દીકરી તો વાલનો દરિયો છે, દીકરી તો વાલનો દરિયો છે અને અનિલ સરની દીકરી નાની અર્પિતા એટલે અનિલ સરની પ્રેરણા છે. પપ્પા પપ્પા ફોનમાં બેઠા હોય ને તો પણ સંભળાય, પપ્પા આમ નહીં, પપ્પા આમ નહીં, પપ્પાને સલાહ આપનારી દીકરી અને પપ્પા હા બેટા હા બેટા એવી આ દીકરી ને અત્યારે આપણે મંચ ઉપર બિરાજમાન છે. તેઓ હાલમાં એલજી હોસ્પિટલમાં તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે, એક નર્સ તરીકેની ભૂમિકા બજાવી રહ્યા છે. પોતે એક સારા લેખક અને કવિતાની રચના પણ કરી શકે છે એવા અંકિતાબેનને આપણે ધર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ આપીને સન્માન કરશે. અર્પિતાબેન દીકરો એમનું ગર્વ છે, સ્વાભિમાન છે, પ્રેમ છે, જીવન જીવવા માટેનો એ બહુ મોટો ઉત્સાહ છે. કદાચ એવું કહીશ કે અનિલ સરનો દીકરો એ એમનો મિત્ર છે. તેમણે એમએસસી ફિઝિક્સ સાથે અભ્યાસ કર્યો છે, એક સારા ગિટારિસ્ટ છે, પેન્ટર પણ છે, ઘણી બધી ભાષાઓના જાણકાર પણ છે એવા તેમના દીકરાનું સ્વાગત નીલુબેન કરશે પુષ્પગુચ્છ આપીને. ખુશી કે ફૂલ ઉન્હીં કે દિલો મેં ખીલતે હૈ, ખુશી કે ફૂલ ઉન્હીં કે દિલો મેં ખીલતે હૈ, જો આદમી કી તરહ આદમી સે મિલતે હૈ, જો આદમી કી તરહ આદમી સે મિલતે હૈ, ઓર કઈ બાર એસે હી લોગ હમે મિલતે હૈ, ઓર કઈ બાર એસે હી લોગ હમે મિલતે હૈ, વિરાજમાન ઓર વિરાજમાન હો જાતે હૈ ઓર હમારે લિયે પ્રેરણા બન જાતે હૈ. એવા ખુશ મિજાજ જેનાથી આપણે સૌ પરિચિત છીએ, સિસ્ટર પ્રતિમાને વિનંતી કરીશ કે તેમને પુષ્પગુચ્છ આપીને સન્માનશે એવા આપણા અનિલ સર. સિસ્ટર પ્રતિમા પ્લીઝ એમને પુષ્પગુચ્છ આપીને સન્માન.
સેન્ટ સ્કૂલના મેનેજર ફાધર પિચાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું નરેશભાઈને વિનંતી કરીશ કે તેઓ ફાધર પિચાઈને પુષ્પગુચ્છ આપીને નવાજશે. આજના આપણા મુખ્ય મહેમાન સિસ્ટર સુશીલાને સિસ્ટર પ્રતિમાને વિનંતી કરીશ કે તેઓ સાલ ઉડાડીને એમનું સન્માન કરે. સંજયભાઈને વિનંતી કરીશ કે આજના મુખ્ય અતિથિ ફાધર ટોનીને સાલ ઉડાડીને સન્માન કરશે. અને નરેશભાઈને વિનંતી કરું છું કે તેઓ 10 રૂપિયાની ભેટ અર્પણ કરશે. વિભાગ તરફથી સુષ્માબેનને વિનંતી કરીશ કે તેઓ અનિલ સરને પુષ્પગુચ્છ આપીને તેમને સન્માનશે. રમીલાબેનને વિનંતી કરીશ કે તેઓ મોમેન્ટો આપશે. કેજી સેક્શનમાંથી ઉર્મિલાબેન, મનીષાબેન અને સેજલબેનને વિનંતી કરીશ કે તેઓ મોમેન્ટો આપશે, સન્માન કરશે.
સુષ્માબેનને વિનંતી કરીશ કે તેઓ એક ભેટ અર્પણ કરવા માંગી રહ્યા છે, તો એમની ગિફ્ટ અનિલ સરને આપશે. સુષ્માબેન જોરદાર ગાલેથી બતાવી દે છે. અન્ય ઉપસ્થિત મહેમાનશ્રીઓને સન્માન છે. હું પ્રાથમિક વિભાગની મુખ્ય નાયિકાને વિનંતી કરીશ કે પ્રાથમિક વિભાગ પતિ અનિલ સરને હારથી સન્માનશે. હાઈસ્કૂલ તથા હાયર સેકન્ડરી વિભાગના શિક્ષકોને વ્યક્તિગત અનિલ સરને હારથી સન્માન છે. તો વિનંતી કરું કે દરેક શિક્ષક ભાઈ બહેનો આગળ આવશે. લીનાબેન, આપણી તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. ધર્મેશભાઈ, આપણે ભૂગો નહીં પાડે બહેનો, આપણી પરંપરા છે, તાળીઓથી વધાવી લઈશું. સંજય સર, તાજિયામાં
આજે આપણા અન્ય મહેમાનોમાં ઉપસ્થિત એમના મોટા ભાઈ અરુણ રંજા, જેઓ ઓઈજીસીમાંથી રિટાયર થઈને કેમિસ્ટ ઓફિસર તરીકે હતા, અમારા પડોશી અને અમારા વડીલ માર્ગદર્શક છે એમના ધર્મપત્ની સુશીલ રંજા, એ પણ અહીંયા હાજર છે, એમના બાળકો, પ્રાથમિક વિભાગના શિક્ષકો પણ અત્યારે તેમના પ્રેમની અભિવ્યક્તિ ફૂલ હાલ પહેરાવી કરી રહ્યા છે. સંજય રોંજા, એમના ધર્મપતિ ધર્મેશ્વર રોંજા, વિપુલ રોંજા અને ઈલા રોંજા, રાજુ તલાટી, તેજલ તલાટી, જસ્તી તલાટી, હસુ તલાટી, વિપુલ તલાટી, જ્યોતિ તલાટી, અન્ય મહેમાનશ્રીઓ, એમના મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એમને પણ આપણે તાળીઓથી વધાવીશું. તાળીઓ બંધ થવી ના જોઈએ બહેનો, તાળીઓને ગડગડાટ ચાલુ રાખીશું. ઉપસ્થિત મહેમાનશ્રીઓ વતી કુટુંબીજનો કે જો અંજલિ સાહેબને સન્માનવા ઈચ્છતા હોય તેઓ શ્રી પધારશો. ત્યારબાદ વિદ્યાર્થીની બહેનો આપણે તૈયાર રહીશું. સવિતાબેન, એમને પુષ્પગુચ્છ આપીને સન્માન છે. સવિતાબેન, મોટા ભાઈ અરુણ રોંજા જે અહીંયા ઉપસ્થિત છે, હંમેશા પ્રસિદ્ધિક કાર્યો માટે હંમેશા ફાધરની પડખે રહેનાર અમારા માર્ગદર્શક, અમને હંમેશા સાચું ને સારું માર્ગદર્શન આપનાર વડીલ અરુણભાઈ અને તેમના ધર્મપત્ની આજે અમને સન્માનમાં જઈ રહ્યા છે. જોરદાર તાલીઓથી અમને વધાવી લઈશું. સ્ટુડિયોના માલિક સંજય રોંજા અને એમની દીકરીઓ અનિલભાઈને પુષ્પગુચ્છ આપીને સન્માન છે.
સ્કૂલના સુપરવાઇઝર અને મેથેમેટિક્સના માસ્ટર વિપુલ રોજા એમના નાના ભાઈ એમને અને એમનો દીકરો એમને ઉત્સવ પુષ્પ આપીને સન્માન છે. એમના સાળા વિપુલ તલાટી એ એમના પરિવાર સાથે એમને પુષ્પગુચ્છ આપીને સન્માનશે. અનિલ સરના મોટા શાળા અને શાળાવેલી અને એ સિસ્ટર જ્યોતિના બેન પણ છે એ પુષ્પ પૂજાપીને એમના પરિવાર સાથે એમને સન્માન છે. સુષ્માબેન એમના સાડી છે એ પણ પુષ્પગુચ્છ આપીને સન્માન છે. અત્રે આણંદ હાઈસ્કૂલના આચાર્ય અનિલ સરના પરમ મિત્ર એવા અમિત સર અહીંયા ઉપસ્થિત છે. અમિત સર માટે જોરદાર તાલીઓથી આપણે એમનું સન્માન કરીશું. એ કોમેન્ટો આપીને અમિત સાથે અનિલ સરનું મિત્ર વર્તુ બહુ મોટું મિત્ર વર્તુ છે અને બધા પ્રસિદ્ધિક કાર્યોમાં છે. શ્રી વાણિયા અને એમની સાથે અન્ય મિત્રો એ પુષ્પગુચ્છ આપીને સન્માન કરશે એમનું. અનિલ સરના 97 ની બેચના બે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત છે. પાર્થભાઈ અને ભાવેશભાઈ એ પણ એમને સન્માન છે. જોરદાર તાલીઓથી બધાવી લઈશું. આદરણીય ફુલકેરિયાબેન એ અનિલ સર અને એમના પત્ની નિરંજનાબેન બંનેને પુષ્પગુચ્છ આપીને સન્માનશે. એમના મા એ એમની પ્રેરણા છે, એમનો આદર્શ છે
એવા એમના માં અત્યારે આ ફૂલોથી જયારે સન્માન કરી રહ્યા છે ત્યારે આપણી તાળીઓ બહેનો બંધ ના થવી જોઈએ. આપણી વિમલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની બહેનો એમને સન્માનવા માંગે છે, તો જે તે બહેનો અહીંયા ઉપસ્થિત છે ઝડપથી આગળ આવી જાઓ. વિમલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની બહેનો ઝડપથી આગળ હાજર થજો. ત્યાં સુધી હું અર્પિતાને વિનંતી કરીશ કે તે અંકિત કુમાર સાથે એક મોમેન્ટો આપવા માંગે છે એમના પપ્પાને, તો એ મોમેન્ટો અર્પણ કરશે. વિદ્યાર્થીની બહેનો ઝડપથી ઉપસ્થિત થજો. તો એમને પણ જોરદાર તાળીઓથી બજાવી લઈશું. થેન્ક યુ અનુપમા. તમને સ્પર્શવા માટે ચમનમાં ફૂલ લઈ આવ્યા. હૃદયની વાત કહેવાને ભ્રમણનું ગીત લઈ આવ્યા. હું ફાધર નોએલને વિનંતી કરીશ કે અત્રે મંચ ઉપર બિરાજમાન થાય. સેન્ટ જેવિયર્સ હાઈસ્કૂલના આચાર્ય ફાધર નોએલ. રોબિન સરને વિનંતી કરીશ કે ફાધર નોએલ
સ્વામી સાહેબને વિનંતી કરીશ કે તેઓ અત્રે ઉપસ્થિત સેન્ટ જેવર્સ હાઈસ્કૂલના આચાર્ય ફાધર નોયલને પુષ્પગુચ્છ આપીને સન્માનશે. રોબિન સર, એનો એક મિનિટ ઉભા રહેજો ત્યાં. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું ફાધર નોયલને. Appreciation of someone's deed indeed is consideration of the respect he deserves. વાલા અનિલ સાહેબ, આજે જ્યારે આપ વય મર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છો ત્યારે આપની નિષ્ઠાને, આપની કાર્યદક્ષતા, શાળા પ્રત્યે, સંસ્થા પ્રત્યે આપના સતત સ્નેહસભર ભાવની અભિવ્યક્તિ, વિદ્યાર્થીલક્ષી લાગણીસભર વલણ, સૌનું શુભ હિતાર્થ એવું વર્તન, એવો આચાર, આપની પ્રામાણિકતા, વફાદારી, આપની સિદ્ધાંત પ્રિયતા, આ સઘળી બાબતોની નોંધ લેતા શાળા પરિવાર આપને શબ્દરૂપી સન્માને છે. હવે હું સંજય સાહેબની વિનંતી કરીશ
કે તેઓ સન્માન પત્રનું વાંચન કરશે. સંજય સાહેબ. સન્માનીય શ્રી અનિલ સાહેબ, નિર્ધારિત જીવન પથના નિયત કરેલ વય મર્યાદામાં શિક્ષક તરીકેની અમૂલ્ય અને પવિત્ર ફરજમાંથી આપ તારીખ 31/5/2022 ના રોજ વયનિવૃત્તિ લઈ રહ્યા છો. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના રૂણજ ગામના પ્રભુભક્ત શ્રી જોનભાઈ રોંજા અને ફુલકેરિયાબેનના પ્રેમાળ કુટુંબમાં બીજા સંતાન તરીકે 29 માર્ચ 1964 પાવન પાસકા પર્વના દિવસે આપશ્રીનો જન્મ થયો. આપશ્રીએ પ્રાથમિક શિક્ષણ માણેજમાં, માધ્યમિક શિક્ષણ સેન્ટ મેરીઝ હાઈસ્કૂલ મરિયમપુરામાં અને ઉચ્ચ શિક્ષણ એમકોમ નડિયાદ ખાતે મેળવ્યું તથા બીએડ બોરસદ મુકામે પૂર્ણ કરી શિક્ષણ ક્ષેત્રે શિક્ષકનો પવિત્ર વ્યવસાયને સ્વીકાર્યો. આપશ્રીએ 1992 થી 1998 કલોલની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપી. નવેમ્બર 1998 થી 2022 સુધી વિમલ મીડિયમ હાઈસ્કૂલમાં 23 વર્ષથી શિક્ષક તરીકે સેવા આપી રહ્યા છો. શાળામાં આપની આ સમર્પિત શૈક્ષણિક કારકિર્દી દ્વારા શાળા સંસ્થાના પ્રશંસાપાત્ર રહ્યા છો. આપના શિક્ષણ કાર્ય દરમિયાન આપશ્રીએ કર્તવ્યનિષ્ઠા, નિયમબદ્ધ અને સમયસૂચક શૈક્ષણિક પ્રણાલી દ્વારા વિદ્યાર્થીનીઓના પરદર્શક બની તેમનામાં સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું સિંચન કર્યું છે. તમારા હાથ નીચે શિક્ષણ પામેલી તથા જીવન વિકાસમાં આગળ વધેલી વિદ્યાર્થીનીઓ પણ આજે તમને મળવા ઈચ્છતી તે ક્ષણોના અમે સાક્ષી છીએ. આપ એક ઉત્તમ અને આદર્શ શિક્ષક છો. શાળા પરિવાર આપની સેવાની કદર કરે છે. પદથી મળતી પ્રતિષ્ઠાનો સમય મર્યાદિત છે, પરંતુ વ્યક્તિત્વથી પ્રાપ્ત થતી પ્રતિષ્ઠા આ જીવન છે. આપ પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવો છો. શિક્ષણ કાર્ય સિવાય પણ આપશ્રીમાં ઘણી ખૂબીઓ છે. આપે 1986 થી 1993 સુધી ફોટોગ્રાફીનું કાર્ય કર્યું. પ્રેસ રિપોર્ટર તરીકે પણ આપે પોતાની ખૂબી બતાવી છે. સંગીત ક્ષેત્રમાં પણ તબલા, ઢોલક, હાર્મોનિયમ, ઓર્ગન, માઉથ ઓર્ગન, પિયાનો તથા વાયોલિન જેવા અનેક સંગીતવાદ્યોનું ઊંડું જ્ઞાન ધરાવો છો. આપે વક્તા તથા પ્રવક્તા તરીકે 300 જેટલા કાર્યક્રમોમાં આપની કુશળ પ્રતિભાનો લાભ શ્રોતાઓને આપ્યો છે. સુંદર પેન્સિલ વર્કથી પેઇન્ટિંગ કરી ચિત્રકારની ભૂમિકા ખૂબ સુંદર રીતે નિભાવી છે તથા શાળાના લોગોને પણ પેઇન્ટિંગ કરીને ડિજિટલ બનાવ્યો છે. શિસ્ત, ક્ષમા અને કલાના સંગમથી જીવનને નવજીવન બક્ષે તે શિક્ષકને જ્ઞાનમાં વધારો કરી વિદ્યાર્થીનીઓમાં સાહસ, પરિશ્રમ અને ખંતી અસાધારણ અને અનમોલ બનાવી જીવન ઘડે તે બેખબર. કલમ દ્વારા રસપ્રદ કૃતિઓની સફર કરાવનાર આપશ્રી વાંચન અને લેખનના પણ શોખીન છો. સાહિત્ય જગતમાં બેખબરનું ઉપનામ મેળવી આગવી ઓળખ ઊભી કરી છે. લગભગ 7,000 થી વધુ પુસ્તકોનું આપે વાંચન કર્યું છે. આપની રસપ્રદ, પ્રશંસાપાત્ર અને વાચક ભોગ્ય કૃતિઓ વડે આપે સાહિત્ય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમાંથી લઘુકથા રણકાર 2018 પ્રસિદ્ધ થઈ તે માટે શાળા પરિવાર આપને અભિનંદન તથા શુભેચ્છા પાઠવે છે. આપે શાળામાં 7 વર્ષ સુધી અનુબંધ નામના મેગેઝિનનું સંચાલન કર્યું છે. આપશ્રીને વાંચન લેખન સિવાય સાયકલિંગ તથા સ્વિમિંગનો પણ શોખ છે. દેશ વિદેશનો પ્રવાસ કરી વિદેશી સંસ્કૃતિને ઓળખી જ્ઞાનની ભૂખને તૃપ્ત કરી છે. શિક્ષણ કાર્ય સિવાય પણ આપશ્રીની આગવી કુશળતાને કારણે શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં બોર્ડ ડેકોરેશન, બેકડ્રોપની સુંદર કામગીરી માટે શાળા પરિવાર અભિનંદન પાઠવે છે. આપની વિશિષ્ટ આગવી કુશળતા અમારા સ્મૃતિપટ પર કાયમ અંકાયેલી રહેશે. નિવૃત્તિ કાળ જીવનની બીજી ઇનિંગ છે. કાર્યમાંથી નિવૃત્તિ એ જીવનની એક નવી શરૂઆતનો સંકેત છે, જેમાં જીવનના અધૂરા સ્વપ્નો પૂરા કરી શકાય. આપશ્રી ભવિષ્યમાં સામાજિક, ધાર્મિક કાર્યોમાં પ્રવૃત્ત રહેવા માંગો છો. લેખન કાર્યમાં વધુ સિદ્ધિ મેળવવા માંગો છો. અનેક સેમિનારો યોજી આપની પ્રતિભાને વધુ નિખારવા માંગો છો. આપની માનવીય ભાવનાઓને પ્રગતિ મળે તે માટે આપના જીવનના નવા પ્રકરણ માટે હાર્દિક શુભેચ્છાઓ. આ નિવૃત્તિ આપને જીવનનું બીજ શોધવાની તક આપે.
તમારું કર્મ જ તમારી સાચી ઓળખ છે. આપ શ્રી શિક્ષકના વ્યવસાયમાં આપેલ સમર્પણ પ્રશંસા પાત્ર છો. આપ શ્રીની ઉદારતા, હસમુખો સ્વભાવ, બહિર્મુખી પ્રતિભાવંત વ્યક્તિત્વ, સહકર્મીઓ સાથેનો પારિવારિક સંબંધ, સાંપ્રત પ્રવાહોથી સતત જાગૃત, સ્વભાવે સરળ, પ્રભુમાં અખૂટ શ્રદ્ધા ધરાવનાર અને ઉત્તમ નેતૃત્વ પૂરું પાડનાર, વિદ્યાર્થીઓને શિક્ષણ અને સંસ્કારનું સિંચન કરનાર શ્રી અનિલ સાહેબ વિમલમાં સદાકાળ જીવંત બની રહેશો. શાળા પરિવાર નમ્ર ભાવે આપનું ઋણ સ્વીકાર કરે છે. આપના નિવૃત્તિ કાળમાં આપના ધર્મપત્ની શ્રીમતી નિરંજનાબેન અને બાળકો સાથે સુખી, સમૃદ્ધ, તંદુરસ્ત, દીર્ઘાયુ રહો તથા સમાજ અને ધર્મસભાને ઉપયોગી બની રહો એવી સૌ શાળા પરિવારની હાર્દિક શુભેચ્છા. આભાર. થેન્ક યુ વેરી મચ સંજય સર. હવે હું હાઈસ્કૂલ વિભાગના આચાર્ય સિસ્ટર મિનલ અને સંસ્થાના મેનેજર સિસ્ટર પ્રતિમાને વિનંતી કરીશ કે તેઓના હસ્તે અનિલ સરને સન્માન પત્રથી નવાજશે. સાથે સાથે સંજયભાઈ અને પ્રતિભાબેન કે જેમણે આ સન્માન પત્ર તૈયાર કરવામાં ખૂબ જ હેમત ઉઠાવી છે તેઓ પણ સ્ટેજ ઉપર રહેશે. થેન્ક યુ વેરી મચ સિસ્ટર મિનલ, સિસ્ટર પ્રતિમા, સંજયભાઈ અને પ્રતિભાબેન, થેન્ક યુ વેરી મચ. પ્રતિભાના ધની એવા ટેલેન્ટ એમના કણ કણમાં છે એવું જો ફેમિલી કોઈ હોય તો રોંઝા પરિવાર. તમે જુઓ તો મોટા ભાઈથી માંડીને એમના દીકરા દીકરી બધા ક્યાંક ને ક્યાંક એમનામાં બહુ આગવી ભણતરની સાથેની જે આગવી કુશળતાઓ છે ને એ અદભુત છે અને એ ઈશ્વરનું વરદાન છે. મેં પહેલા જ કીધું કે વિદાય લઈ રહ્યા છે, ભાઈ નિવૃત્ત થઈ રહ્યા છે, પણ એ વિદાયનો જે ભાવ છે ને એ નથી, હજુ પણ એમનામાં કામનો તરવરાટ છે. અને મને ખાતરી છે કે આપણા અનિલ સર એ આપણા પ્રસિદ્ધિક કાર્યો માટે આપણા સમાજમાં જ્યાં ત્યાં ઉપયોગી થવાનું હશે ત્યાં આ જ તરવરાટ સાથે એ હંમેશા ઉપસ્થિત રહેશે અને એમનું કાર્ય એ અચૂક સંભાળશે એવી મને ખાતરી છે. ફરી એકવાર સ્વાગત કરનાર અને મોમેન્ટો આપનાર સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. થેન્ક યુ. હું જેટલી તારીફ કરી એટલી ઓછી છે. અત્રે અનિલ સર એમણે જે તમને ખ્યાલ નહીં હોય બહેનો, પણ એક પુસ્તક એ કોરોના કાળ દરમિયાન પણ એમણે લખ્યું છે. હજુ અમુક પુસ્તકો લખવાના બાકી છે, અડધા છે, પણ આજે આ સુંદર એક પ્રસંગ છે એ પ્રસંગમાં એ એક એમનું પુસ્તકનું વિમોચન કરવા જઈ રહ્યા છે. હું અનિલ સરને વિનંતી કરીશ કે તે એ પુસ્તકના વિમોચન માટે આગળ સંભાળે. જકડ બિંદુ આથી વાહ સુધી અને રામથી અલ્લાહ સુધીની હકારાત્મક વિચારધારા અને વહેલી પરોનું ઝાકળ એક નવીન જીવનની અહાલેક પોકારે છે. કુદરતી સૌંદર્યની ઝાંખી સાથે પોતાને બેખબર ગણવાની નમ્રતા લઈ ઉભેલો એક કવિ, જેમણે વિમલ મીડિયમ શાળા સંકુલનો સાહિત્ય વારસો સમૃદ્ધ બનાવવાનો ભરચક પ્રયાસ કર્યો એવો સાહિત્ય જીવ એટલે શ્રી અનિલ રંજા બેખબર. કોરોના કાળમાં મિત્રની મીઠી ટકોર થકી નવી દિશામાં સાહિત્ય ખેલાણ તેમણે શરૂ કર્યું. એ મથામણનો પરિપાક એટલે લઘુ કાવ્ય સંગ્રહ ઝાકળ બિંદુ. અગાઉ રણકાર લઘુકથા સંગ્રહ આપી ચૂકેલા રંજા સાહેબનું આ બીજું સર્જન છે. તમે ઝાકળ બિંદુ વાંચશો તો ખબર પડશે કે ક્યાંક તદ્દન સરળ, ક્યાંક લબ્ધ શબ્દ સંપુટ, અસ્ખલિત વાણી પ્રવાહ તેમની કાબિલિયતને ક્ષતિ કરશે જ.
શાળા પરિવાર માટે ગૌરવભર્યો અવસર છે કે પોતાના જ સભ્ય અને કર્મચારી દ્વારા સર્જિત આ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. પોતાની સાથે પોતાની શાળાની ગરિમા પણ તેમણે વધારી છે. શાળા પરિવાર વતી રંજા સાહેબ, તમને ખૂબ ખૂબ અભિનંદન, અઢળક શુભેચ્છાઓ, અને આગામી સમયમાં પણ તમારું સાહિત્ય યોગદાન વધતું રહે તેવી દિલની અભિપ્સા. મંચસ્થ મહાનુભાવોને શ્રી અનિલ રોંજિયા બેખબર સાહેબનો લઘુ કાવ્ય સંગ્રહ વિમોચિત કરવા વિનંતી કરું છું. આપણે સૌ તેમને તાળીઓથી વધાવી લઈશું. માઇક પૂછી નથી લેતો, ફક્ત લઘુ કથા પછીનું આ બીજું સર્જન, એમાં સૌથી વધારે જો કોઈનો ફાળો રહ્યો હોય, સૌથી વધારે એટલે હોમ મિનિસ્ટર તો ખરા જ, પણ એ સિવાય પૂજ્ય ફાધર ટોનીને વિશેષ યાદ કરું છું. અને આજનું પુસ્તક વિમોચન થાય ને ખુલે એનું પ્રથમ પેજ ફાધર વાંચે એવું મને મારી ઈચ્છા છે. સાથે સાથે આણંદ પ્રેસનો હૃદયપૂર્વક આભાર માનું છું. મુકેશભાઈ મારી સાથે છે, બેઠા છે, એમનો પણ આભાર માનું છું. વાઈસ અમિતભાઈનો પણ હું વિશેષ આભાર માનું છું. અને જેણે જેણે મને મદદ કરી છે એ દરેકને આ ક્ષણે યાદ કરતા નમસ્કાર કરું છું. થેન્ક યુ. પ્લીઝ પ્લીઝ. સાહિત્ય સર્જનને જોરદાર તાળીઓથી આપણે સન્માનીશું. માર્ગદર્શક, શુભેચ્છક અને હિત ચિંતક, પરમ મિત્ર પૂજ્ય ફાધર કે એન્ટની હું છું. અને મારા સૌ મિત્રોને સર સ્નેહ અર્પણ. થેન્ક યુ. કંગ્રેચ્યુલેશન અનિલભાઈ, વિશ યુ ઓલ બેસ્ટ. મને ખબર છે તમારો રણકાર મારી પાસે છે અને બહુ સુંદર ભાષામાં તમે એનું વિતરણ અને લેખન કાર્ય કર્યું છે. અને આ ઝાકળ બિંદુ વાંચવા માટે તરફ આપડ છું. પ્રોગ્રામ પૂરું થશે એટલે વાંચીશ. તો અભિનંદન. બહુ સરને વિનંતી કરીશ કે એ અનિલ સર સાથેના સંસ્મરણો વાગોડશે. બહુ સર શિક્ષણ એ માત્ર વ્યવસાય નથી, પરંતુ શિક્ષણ એક એવી પાવન પ્રવૃત્તિ છે જે પ્રવૃત્તિમાં અનેકો આત્મા અનેકો જીવ સંકળાયેલા હોય છે.
एक शिष्य ने सर्वांगी रीते आकारतो पोषतो गुरु सतत स्व विकास अर्थे यत्नशील रहे प्रवृत्त रहे तो ज ए सफल गुरु पुरवार थाय। अने आजे आ पड़े आपणे एवा गुरु ने सन्मानवा उपस्थित थया छे जेणे शिष्यों ने ज्ञान अने उर्मियों समझण अने शाणपणना डग माडी उजासमय राह पर मंजिल ने पामवा कूच करता कर्या छे। आ क्षणों छे वीतेली पळोनी महकने स्मरणोनी सुगंधोने श्वासोमां भरी लेवानी। एक साचो शिक्षक साचो गुरु विद्यार्थी ने शिक्षण आपी अटकी नथी जतो, ते तो सदाए विद्यार्थीना संस्कार घड़तर चारित्र्य घड़तर कारकिर्दी घड़तर अने व्यक्तित्व घड़तर माटे मथतो रहे छे, प्रेरणा पूरी पाड़े छे अने आदर्श रूप बनी रहे छे। अने अनिल साहेबे आ बधाज माटे सतत परवा करी छे। अक्षरोथी माणीने परीक्षा वखते पेपरमां रजूआत केवी रीते करवी जेथी सारू परिणाम मळे ते माटे साहेबे सतत चिंता करी छे। शाळानी दीकरीओ माटे अनिल साहेब पिता तुल्य रह्या छे। ज्यारे पण कोई पण विद्यार्थीनीए साहेबना सलाह मार्गदर्शन झेंख्या होय त्यारे तेओ हकारात्मक रही मददरूप रह्या छे अने साचा अर्थमां अनिल साहेब विद्यार्थीनीओना फ्रेंड फिलोसोफर अने गाइड रह्या छे। दररोज शाळामां प्रार्थनानी संगीतमय शरूआत એ સાહેબના તબલા ઢોલક હાર્મોનિયમ કે ઓર્ગનના તાલે સૂરે થાય અને એ સૂરે એ તાલે વિદ્યાર્થીનીઓ શિક્ષકો દિવસની મંગલમય શરૂઆત કરે। જો કોઈ વિદ્યાર્થીની કે શિક્ષક કે શાળાના આચાર્યનું પ્રાર્થના સભા દરમિયાન વિશિષ્ટ હેતુ હોય તો સાહેબ અચૂકપણે એ હેતુની પરિપૂર્તિ માટે પરમેશ્વરના ચરણે યાચના કરાવતા। શાળાની કે શાળાએ કેટલીય વાર અનિલ સાહેબના પ્રભાવશાળી રસપ્રદ વિદ્યાર્થી ભોગ્ય અને પ્રેરણાત્મક પ્રવચનોનો રસ માણ્યો છે। સાહેબનું વક્તવ્ય એકે એક શ્રોતાને જકડી રાખવા માટે સક્ષમ રહ્યું છે। વિદ્યાર્થીનીઓ સામાન્ય જ્ઞાનમાં પાછી ન પડે તે હેતુસર અનિલ સાહેબ પ્રેયર એસેમ્બલી પછી શાળા ગીત પૂરું થાય કે સામાન્ય જ્ઞાનને લગતી કોઈ ને કોઈ વાત અવારનવાર કરતા। કોઈ નામી લેખકે તેમના પુસ્તકમાં કરેલ વર્ણનની વાત કે જે માનવતાને ઉદ્ભૂતતી હોય તેવી વાત કરી વિદ્યાર્થીનીઓમાં સાહેબ સારાપણું કેળવાય તેવા સતત પ્રયત્નો કરતા। એન્યુલેના દિવસે કે અન્ય ઉજવણી હોય સાહેબના નાટક નાટ્યરૂપી અહેવાલ કે અન્ય કોઈ પણ કલ્ચરલ આઇટમ માટે દર્શકો સદાય આતુર રહેતા અને એ કૃતિનો આસ્વાદ માણતા। એક દિવસીય પ્રવાસ હોય કે લાંબો પ્રવાસ સાહેબને જ્યારે જ્યારે પણ જવાબદારી સોંપાઈ છે એ જવાબદારી તેમણે સફળતાપૂર્વક પાર પાડી છે। આજના મુખ્ય મહેમાન માન્ય સિસ્ટર સુશીલાના આચાર્યકાળ દરમિયાન સતત 8 વર્ષ સુધી લીલીબેન અને સંજય સાહેબ સાથે શાળાના મુખ્ય નોટિસ બોર્ડની જવાબદારી અનિલ સાહેબે સુપેરે બજાવેલી છે। લીલીબેન કહેતા, દર સોમવારે સવારે બોર્ડ બદલાયેલું હોય છે, નવા વિચારો સાથે નાવીન્યસભર મુદ્દા સાથે ક્રિએટિવલી બોર્ડ તૈયાર કરવામાં અનિલ સાહેબે અગત્યનો ભાગ ભજવ્યો છે। કોઈ શિક્ષકનો જન્મદિવસ હોય ત્યારે શાળા છૂટ્યા બાદ એ શિક્ષકને અનુરૂપ સુંદર બોર્ડ કલાત્મક શૈલીથી તૈયાર હોય જ અને બીજા દિવસે એ શિક્ષક જ્યારે સ્ટાફ રૂમમાં ડગ માંડે ત્યારે એનો ચહેરો મલકાઈ ઉઠે એટલું સુંદર એ બોર્ડ હોય। શાળાની વિદ્યાર્થીનીઓમાં સર્જનાત્મક લેખન શૈલી કેળવાય તે હેતુસર અનુબંધ સામયિકનું અનિલ સાહેબે સુપેરે સંચાલન કર્યું છે। એક શિક્ષક એના વિષયમાં પરિપૂર્ણ હોવો જ જોઈએ એ એમનું સૂત્ર રહ્યું છે। શાળાના વાર્ષિક રમોત્સવ વખતે સ્વર્ગીય અલ્પેશ સાહેબ હતા ત્યારે અને ત્યારબાદ શૈલેષ સર, અનિલ સાહેબ તેમની સેવા આપવા સતત હાજર હોય છે। ખોખો હોય, વોલીબોલ કે પછી કબડ્ડીની રમત વખતે અનિલ સાહેબ રેફરી તરીકે નિષ્પક્ષ ભૂમિકા ભજવતા અને વિશેષ કરીને દોરડા ખેંચ ભાગ લીધો છે। ટુકડીના શિક્ષકોએ ભારેખમ શિક્ષકોને પસંદ કરી હોય, વિદ્યાર્થીનીઓને પસંદ કરી હોય અને
બંને ટીમ એકબીજાને ખેંચી નાખવા માટે આતુર હોય ને ત્યારે એ બંને ટીમને મધ્ય રેખા પર જકડી રાખવી એ કામ ફક્ત અનિલ સર જ કરી શકતા. સ્ટાફમાં જ્યારે જ્યારે પણ જે તે શિક્ષકને મદદની જરૂર હોય ત્યારે સાહેબે ક્યારેય ના નથી પાડી. સ્ટાફ મીટિંગ હોય કે પછી સેમિનાર હોય, અનિલ સાહેબ નિષ્પક્ષ અને સચોટ રજૂઆત સાથે ઉત્સાહપૂર્વક ભાગ લેતા. અનિલ સાહેબ ખૂબ જ સારી વિનોદવૃત્તિ ધરાવે છે. નાની રિસેસ હોય કે પછી અન્ય સમય ભારેકમ વાતાવરણને તેમની નિર્દોષ રમૂજથી અનિલ સાહેબ હળવું બનાવી દેતા. ભૂતપૂર્વ આચાર્યો, મેનેજર્સ, ભૂતપૂર્વ શિક્ષકશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીની સાથેની યાદોનું સ્મરણ સ્ટાફ સમક્ષ સાહેબે અનેકો વાર કર્યું છે. તેઓના સારા પાસાને પણ સતત સાહેબે બિરદાવ્યા છે. અન્યની સારાપણાને બિરદાવવું, અન્યના કૌશલ્યની પ્રશંસા કરવી, જ્યાં કોઈનામાં કાંઈ ખૂટતું જણાય તો હકારાત્મક સૂચન કરવું એ સાહેબની વિશેષતા રહી છે. વર્ષો પછી પણ ઘણી બધી વિદ્યાર્થિનીઓને, ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓને અનિલ સાહેબ સનામ યાદ રાખે છે, જે સાહેબની વિશિષ્ટ ખૂબી છે. વર્ષ 2006માં મારી આ શાળામાં નિમણૂક થઈ અને મોડે મોડે 2014માં હું સ્માર્ટફોન વાપરતો થયો, એટલે 2006થી માણી અને આજે 2022 16-17 વર્ષની જેટલી પણ બેચ પસાર થઈ ચૂકી છે ધોરણ 11 અને 12ની, આજે પણ ઘણી બધી વિદ્યાર્થિનીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે સંપર્કમાં છે અને અઠવાડિયે 10 દિવસે એકવાર ચોક્કસપણે કોઈક ને કોઈક વિદ્યાર્થીની જ્યારે મારો સંપર્ક કરે ને ત્યારે મને પૂછતા કે સર અનિલ સર શું કરે છે, અને આ જ બતાવે છે કે વિદ્યાર્થિનીઓમાં અંગત રસ લઈ વિદ્યાર્થીઓને લખતા કરવા, વાંચતા કરવા, એમની લાગણીઓને સમજવી, એમના વ્યક્તિત્વને ઓપ આપવો, તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા સાહેબે હર હંમેશ લાગણીભર્યો દ્રષ્ટિકોણ અપનાવેલો છે. અને લાગણી એક એવું તત્વ છે, લાગણી એક એવો સેતુ છે, તંતુ છે, જે નિરાકાર છે છતાં એ બાંધી રાખે છે અને જકડી રાખે છે. જસુ સાહેબ, મનીષાબેન અને આબેદાબેન સાથે રિસેસ દરમિયાન જૂના ગીતોની રમઝટ તેઓ બોલાવતા. સ્ટાફ સંમતિ રહે, પ્રેમથી રહે, એક પરિવાર બની રહે તેવું વાતાવરણ સાહેબ સતત સર્જતા રહ્યા છે. અત્યારે વિશિષ્ટ નોંધ મારે લેવી છે કે ધોરણ 11-12 જ્યારે શરૂ કરવાનું હતું ત્યારે એક તરફ ચેપલમાં સિસ્ટર સુશીલાનો અખંડ દીવો પરમેશ્વર પિતાના ચરણે ચાલતો હોય, પ્રજ્વલિત હોય, અને એ સમયે અધિકારીઓ સાથે ગાંધીનગરની દોડધામ સિસ્ટર સાથે જવાનું હોય, ભૂખ્યા તરસ્યા સાહેબે ખૂબ જ જહેમત ઉઠાવી છે. સિસ્ટર મિનલ જ્યારે અનિવાર્ય કારણોસર શાળામાં ઉપસ્થિત ન હોય ત્યારે અનિલ સાહેબે બખૂબી શાળા સંચાલનની જવાબદારી સંતોષજનક રીતે નિભાવી છે. રિટ્રીટ, કારકિર્દી માર્ગદર્શન, સેમિનાર અને પત્રકારત્વ શિબિરનું આયોજન સાહેબે સફળતાપૂર્વક કંઈ કેટલીય વાત કર્યું છે. પાવનભૂમિ ઇઝરાયલની યાત્રા વખતે અનિલ સાહેબે સંસ્થાના એકે એક સિસ્ટર્સ, સ્ટાફના દરેક સભ્યને, તેમના પરિવારજનોને નજર સમક્ષ લાવી પરમેશ્વર પિતાને ચરણે મૂકી પ્રાર્થના કરી હતી અને સાથે સાથે યાત્રાના સંભરણ રૂપે પાવન ભેટ, પવિત્ર ભેટ પણ સ્ટાફના દરેકે દરેક સભ્યોને આપી હતી. અમે શિક્ષકોએ જોયું છે સંસ્થાના કોઈ પણ સિસ્ટર્સને જ્યારે પણ જરૂર હોય, કંઈક લેખ લખવાનો હોય, કંઈક લખવાનું હોય, પ્રાર્થના તૈયાર કરવાની હોય, કંઈક દોરવાનું હોય, એમનું બોર્ડ શણગારવાનું હોય, અને દરેક વખત સાહેબ તૈયાર જ હોય અને સંતોષજનક નયન રમ્ય એવી કૃતિ સર તૈયાર કરી આપતા. ડોટર્સ ઓફ ધ ક્રોસ સંસ્થા આણંદ ખાતે 3 અગત્યના પ્રોજેક્ટ્સ, સંસ્થાની શતાબ્દીની ઉજવણી, સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો, આ 3 પ્રોજેક્ટ શાળા કક્ષાએ સફળતાપૂર્વક પાર પાડવામાં અનિલ સાહેબે પ્રશંસનીય ફાળો આપ્યો. વિશેષ કરીને શતાબ્દીની ઉજવણી વખતે વિશિષ્ટ પ્રદર્શનીની એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંસ્થાના વિવિધ સેવા કાર્યો, સેવા ક્ષેત્રોને પ્રદર્શિત કરતા
150 જેટલા મોડેલ દર્શનીય શૈલીમાં અનિલ સાહેબે સંજય સાથે મળીને તૈયાર કર્યા હતા અને એ મોડેલના માધ્યમ વડે સમગ્ર સમાજે ખરા અર્થમાં ડોટ્સ ઓફ ધ ક્રોસ સંસ્થાને તેના સેવાકાર્યોને જાણ્યા હતા. સિસ્ટર સુશીલાની જ્યારે શ્રીલંકા સેમિનાર માટે જવાનું હતું અને ત્યારે કમળના ફૂલનું મોડેલ અનિલ સાહેબે તૈયાર કર્યું હતું, જે મોડેલ ખૂબ જ નામના પામ્યું હતું અને આમ જો દરિયા પાર વિમલની ઓળખ ઊભી થઈ હોય તો તેનો શ્રેય અનિલ સાહેબને જાય છે. અને આમ આવા તો અઢળક સંસ્મરણો છે, ગણ્યા ન ગણાય એટલા, સમયને અભાવે અત્રે રજૂ કરવા મારાથી શક્ય નથી. અનિલ સાહેબ, આપની સન્નિષ્ઠ સેવાપરાયણ કાર્યદક્ષ સફળ કારકિર્દીને ગુરુ બેદાવતા શાળા પરિવાર વતી હું આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કોંગ્રેચ્યુલેશન સર અને હેપી રિટાયરમેન્ટ. થેન્ક યુ વેરી મચ. હવે હું આજના મુખ્ય મહેમાન સિસ્ટર સુશીલાની વિનંતી કરીશ કે આપ શ્રી અમને સંબોધશો. સિસ્ટર સુશીલા. બાળકો, આમંત્રિત મહેમાનો, ફાધરો, સિસ્ટરો અને મારા ઘણા જ વાલા અનિલ સર અને કુટુંબ, ઘણા ઘણા સ્મરણો અહીંયા વંચાઈ ચૂક્યા છે અને યાદો પણ ઘણી જ તાજી થઈ ગઈ મારી. અહીંયા ઉપસ્થિત હતા હું પ્રભુનો ખૂબ આભાર માનું છું કે અનિલ સરની કારકિર્દીમાં તેમના સાથે આભાર માનવા હું અહીંયા હાજર છું. મારું માનવું છે કે જ્યારે શિક્ષકની પસંદગી શાળામાં થાય છે ત્યારે બાળકો માટે અને સંસ્થા માટે તે વરદાનરૂપ છે અને એની સાબિતી અત્યાર સુધી આપણે જે કંઈ સાંભળ્યું તે છે અને તે આપણા વાલા અનિલભાઈ. 98 સાલ હતી, લગભગ તો 97 થી અવિરતપણે અથાક પ્રયત્ન કરીને અને ખાસ કરીને મારે અત્રે કહેવું પડે કે પ્રાઇમરી સ્ટાફ અને હાઈસ્કૂલ સ્ટાફના સંપૂર્ણ સહકારથી હું ગાંધીનગર દોડ્યા કરતી. 11-12 જોઈએ જ વિમલમાં કે વિમલ 11-12 વગર અધૂરી અને પરમેશ્વર પિતાની કૃપાથી આપણે પરવાનગી મેળવી શક્યા. અને 98 સાલમાં મારે 2 શિક્ષકોની વરણી કરવાની હતી અને મને યાદ છે ત્યાં સુધીમાં ફાધર લાઝરસ કહે છે હું તને એક સરસ શિક્ષક આપું છું અને તે શિક્ષક તે આપણા અનિલભાઈ. અને ત્યારથી જ્યારથી તે શાળામાં આવ્યા છે ત્યારથી તેમણે પાછું વળીને જોયું નથી તેમની સેવાઓ આપવામાં અને તેમની ખૂબીઓ વહેંચવામાં. એ પહેલા તો જ્યારે તે એક સમયમાં સિસ્ટરોના છેલ્લા વ્રત હતા ત્યારે અનિલ સાહેબને આટલી બધી ઓળખાણ તો મારી નહીં જ શિક્ષક તરીકેની. અનિલ સાહેબ, ગાયક વૃંદ તૈયાર કરવાનું છે સિસ્ટર, પૂછું તમને આવશે? હા સિસ્ટર. અને સુંદર ગાયક વૃંદ તૈયાર થાય, સંગીતકાર. આપણે બેકડ્રોપ તૈયાર કરવાનો છે સિસ્ટર, પૂછું. અને સુંદર બેકડ્રોપ તૈયાર થાય. અહેવાલ લખવાના હોય અનિલ સાહેબ તૈયાર. એટલે ટૂંકમાં કહું, આપણે બધાએ સાંભળ્યું જ છે પણ મેં અનુભવ્યું છે કે આ શાળાને તેની ઊંચાઈએ લાવવા માટે
અનિલ સરે પાછું ઓળીને જોયું નથી અને એ જ સ્ટુડિયો એમની પરમેશ્વર પિતાએ એમના કુટુંબને ખૂબ સુખી બનાવ્યા છે કારણ કે તેઓ ખરેખર પોતાની જાતને અવિરતપણે આ સ્કૂલને સમર્પી દીધી અને તેમની સાથેનો મારો સંબંધ તો ખરેખર અનોખો જ છે અને એટલા માટે ત્યારથી જ્યારથી સ્કૂલમાં આવ્યા ત્યારથી એ સંબંધ બંધાઈ ગયો વાર ન લાગી એકબીજાને ઓળખતા અને અત્યાર સુધીમાં તમે ઘણું બધું એમના વિશે સાંભળ્યું એક વાત રહી ગઈ છે અને તે છે મારી ઈચ્છા હતી અહીંયા થોડો અનુભવ થઈ ગયો 11-12 એટલે કેન્દ્ર સરકારમાંથી 9-12 સ્કૂલ મેળવવા માટે ફાઇલ તૈયાર કરવાની તો એના માટે હું ગાંધીનગર 11-12 માટે દોડતી હતી ત્યારે એ ફોર્મ લઈ આવી કે આપણે અંકલેશ્વરમાં 9-12 તૈયાર કરીએ સ્કૂલ અને એ પણ કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ દ્વારા અને એમાં 200 પેજની માહિતી કહું તો ચાલે એ કંઈ નાનું સૂનું કામ નહોતું પણ એ કેમ મેં હાથમાં લીધું કારણ કે અનિલ સર મારી સાથે હતા નાનામાં નાની તૈયારી ઝીણામાં ઝીણી માહિતી અનિલ સર અને થોડામાં પતાવું તો એમના સાથ સહકારથી અને એમના સાથ સહકાર સાથે સાથે હાઈસ્કૂલના સ્ટાફના સાથ સહકારથી હું બેવડી જવાબદારી નિભાવી શકી અને સંપૂર્ણપણે સફળતાથી મને લાગે છે કે અમે નિભાવી શક્યા પાછળ જોઈએ તો ઘણા બધા સંસ્મરણો છે અને અનલિમિટેડ યાદો છે પણ મારા જીવનમાં સૌથી વધારે જો કઈ અગત્યની બાબત રહી હોય તો લઘુત્તમ સાધારણ અવયવ ગ્રીટ સાહેબ અને રવિન સાહેબ મનસાહેબ ભાઈ વિપુલ મારા શાળા વિપુલ આવતા મેથ્સ ટીચરો છે મોટા ભાઈ અને અનુ ને બધા સાયન્સ વાળા છે માફ કરજો કદાચ ક્યાંય ભૂલ થઈ ગઈ હોય તો લઘુત્તમ સાધારણ અવયવ સૌથી સામાન્ય જો કોઈ બાબત કાઢવામાં આવે ને તો મારી પાછળ સ્ત્રીનો હાથ હંમેશા રહ્યો છે દીકરીનો હાથ હંમેશા રહ્યો છે એટલે મારા જીવનમાં સૌથી વધારે જો કોઈ ભાગ ભજવો હોય કદાચ 99.99% હિસ્સો આ લોકો લઈ જાય છે મમ્મી માય ડિયર ખાલી જગ્યા અરે યાર તમને બધી ખબર છે ને ઓકે તો નીરજના સિસ્ટર સુશીલા દીકરી અરબિદા અવનિકા મારો લેડી સ્ટાફ ભાઈઓ તો બીજી મસ્તીમાં હોય પણ લેડી સ્ટાફ સરિતા ટીચર ખાસ તો સાહિત્યમાં ઓલવેઝ મને હેલ્પફુલ રહ્યા છે અને મારી ભણાવેલી અને ભણી રહેલી તમામ દીકરીઓ આ પડે ઈશ્વરના સૌથી શ્રેષ્ઠ સર્જન એવા તમને નમ્રભાઈ અભિનંદન કરું છું અને અગેન થેન્ક યુ વેરી મચ ખાસ કરીને જે મિત્ર વર્તુળ મારું આવ્યું છે કિરીટ વાણિયા પાછળ બેઠા છે મારા મિત્ર એ યુનિયન લીડર છે અને બેંક ઓફ બરોડાના એક આગળ પડતા વ્યક્તિ છે સાથે વાસુદેવ એ નિવૃત્ત મેનેજર છે વાસુભાઈ થેન્ક યુ વેરી મચ કાંતિભાઈ કાપડિયા એસબીઆઈના આઈયુબીના મેનેજર રહી ચૂક્યા છે એ જ રીતે મારા ભાઈ શ્રી અનિલ એ જીઈબીઓમાં છે હનુભાઈ હમણાં ઉપર આવ્યા હતા વાત કરી હતી મારા જીગર જામ દોસ્ત લંગોટિયા મિત્ર કહી શકાય એ આણંદના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર રહી ચૂક્યા છે અત્યારે કર્મસદ મુકામે કામ કરે છે સતીશભાઈ એ ત્યાં આગળ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન આણંદ જેના નામથી પ્રખ્યાત છે ત્યાં કામ કરી રહ્યા છે એ સાથે ઘણા બધા મિત્રો આવ્યા છે તમામને યાદ કરું છું અત્યારે અને લિસ્ટ બહુ લાંબુ છે સ્ટાફ મેમ્બર્સને કેમ બોલાય વ્યક્તિગત નામ બોલીશ તો બહુ લાંબો સમય જશે મેં તમને કહ્યું કે બહુ લાંબુ બોલવું નથી પણ ખાસ યાદ કરું છું કેટલીક બાબતોને નંબર એક
એક મિત્રે મને કહ્યું કે અનિલ તને બોલતા નથી આવડતું, તું તો યાર જ્ઞાન જ્ઞાન બોલું છું, જ્ઞાન બોલ ને. ત્યારે મેં કહ્યું હતું કે એવા ઘણા શબ્દો છે કે જે શબ્દોને ડાબલા પહેરીને જોવામાં આવે છે, ડાબલા પહેરીને જિંદગી જીવશો નહીં. શબ્દ જ્ઞાન છે, જ્ઞાન નહીં પણ બોલી ગયો છે. શબ્દ 500 નદી 500 છે પણ ડાબલા પહેરીને આપણે 500 બોલીએ છીએ. એવા ઘણી બધી બાબતોમાં જ્યાં ડાબલા પહેરીને કોઈ વ્યક્તિ જીવતું હોય તો તકલીફ પડે. થેન્ક ગોડ આ સંસ્થા ડાબલા પહેરીને નહીં પણ એક ચોક્કસ પ્રકારના મિશન કાર્ય સાથે ચાલી છે અને મને એમાં લાભ મળ્યો છે, હું એ યાદ કરું છું. સેકન્ડ થિંગ યાદ કરું છું, સિસ્ટર તમે વાયદો કરો તો સિસ્ટર મને કહે છે આણંદમાં રહેવા માટે આવો. મેં કહું સોરી સિસ્ટર, હું આણંદમાં રહેવા માટે નહીં આવું, ખાસી ટકાટકી ચાલી. મેં કહું મને કારણ તો આપો. કે ના બસ તમે, મને ખ્યાલ આવ્યો કારણ એક જ છે, દૂરથી આવું કદાચ લેટ પડું તો મેં પ્રોમિસ કરેલું. ત્યાં કે 6 મહિના રાઈટ ટાઈમ આવશો. મેં કહું 6 મહિના નહીં, 6 વર્ષે નહીં, નિવૃત્ત થઈશ, જીવતો રહીશ ત્યાં સુધી. અને મેં નિભાવ્યું છે સિસ્ટર. પાંત્રીસ 40 મિનિટનો વિડીયો લેવો સહેલો છે મારા માટે, એટલે હું અહીંયા અટકું છું. આ પ્રસંગે આપ સૌએ આ દિવસને ધન્ય બનાવ્યો છે, મારા જીવનનો યાદગાર પ્રસંગ બનાવ્યો છે. થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર અનિલ સાહેબ. હવે હું આચાર્ય સિસ્ટર વિનલને વિનંતી કરીશ કે આપ મહેમાનશ્રીઓને યથાસ્થાને મળી જશો. બહુ જલ્દી કાર્યક્રમ આપણે અંત લાવવાના છીએ. બેસજો, માણજો, મજા આવશે. કારણ કે તમે બેસો ને તો જ મને મજા આવશે. છેલ્લી એક વાત, એક નાનકડું વાક્ય કહેવાનું ભૂલી ગયો હું. આઈ લવ યુ.
અનિલ સરની વિદાય ટાણે કોરોના કાળ દરમિયાન પછી ફરી એકવાર સ્ટેજ ધમધમી ઉઠ્યો છે અને આપણી જે ખ્વાહિશો જે છે ને બહેનોની એ આ છે. સ્ટેજ ઉપર આવો, નાચો કૂદો ને મોજ કરો. રિસ્પેક્ટેડ સિસ્ટર સુશીલા, આજના સમારંભના મુખ્ય મહેમાન, આજના અતિથિ વિશેષ પૂજ્ય ફાધર ટોની, વંદનીય ફુલકેરિયાબેન, અનિલસાના મમ્મી નિરંજનાબેન, સપન, અર્પિતા, અંકિત, સંસ્થાના મેનેજર વાલા સિસ્ટર પ્રતિમા, ઘણા જ વાલા પ્રાઇમરીના હાઈસ્કૂલના શિક્ષિકા બહેનો, ભાઈઓ અને ખૂબ જ વાલી વિદ્યાર્થીની બહેનો તથા આમંત્રિત મહેમાનો, અને આજનો દિવસ તેમના માટે આપણે આયોજન કર્યો છે એવા વાલા અનિલભાઈ ઉપર આવતી હતી ત્યારે વિદ્યાર્થીની બહેનોએ મને કીધું, સિસ્ટર થોડુંક જ બોલજો. એટલે આજે એ લોકો મારા પ્રિન્સિપાલ બની ગયા છે, મને કહે છે મારે શું કરવાનું બહેનો. એ પહેલાં હું તૈયાર જ છું. અનિલભાઈના વિદાય શુભેચ્છા સમારંભના મારા વક્તવ્યમાં થોડામાં ઘણું કહેવાનો પ્રયત્ન કરીશ. છેલ્લા 8 વર્ષથી વિમલ મીડિયમ શાળામાં અનિલભાઈની સાથે કામ કરવાની મને તક મળી છે માટે આજના દિવસે પ્રભુનો આભાર માનું છું. અને અનિલભાઈ અકાઉન્ટના શિક્ષક, એટલે આજે મારા અનુભવો જમા બાજુ અને ઉધાર બાજુ રજૂ કરવા માગું છું. તો ટૂંકમાં ઘણું કહેવા પ્રયત્ન કરીશ. અનિલભાઈના જમા બાજુના પાસા, શાળામાં દરરોજ નિયમિત આવવું, વર્ગમાં નિયમિત જવું, દરેક કામમાં ખૂબ જ નિયમિત, પોતાના વિષય પ્રત્યે ખૂબ જ રસ રુચિ અને વિષયને પૂરતો ન્યાય આપવા માટે સતત પ્રયત્નશીલ રહેવું, વિદ્યાર્થીનીઓ માટે ખૂબ જ પ્રેમાળ અને લાગણીશીલ અને પિતા સમાન, કોઈ પણ સમયે આપેલ કોઈ પણ કાર્ય સહર્ષ સ્વીકારવું. લાંબા ભૂતકાળમાં નજર જતા ગયા અઠવાડિયે એક ટીચર બપોર પછી એબસન્ટ હતા અને સરને મેં સ્ટાફ રૂમમાં ગરજીને બોલાવ્યા કે સર 5મો પીરિયડ 12મા ધોરણમાં પ્રોક્સીમાં જવાનું છે. સર પાછા સ્ટાફ રૂમમાં પણ ન ગયા, સીધો દાદર ચડીને ક્લાસમાં. અને તે એવા ઘણા બધા મારા અનુભવ છે કે જ્યારે કોઈ પણ કામ આપો ત્યારે સર સહર્ષ સ્વીકારતા અને ખૂબ માનથી એનું આજ્ઞાનું પાલન કરતા. મોડું તો એમને થાય નહીં, પણ જો કોઈ પણ સંજોગોમાં મોડું થયું હોય, 5 મિનિટ મોડું થયું હોય અથવા સ્કૂલમાંથી સીએલ માંગવાની હોય, તો એ ખૂબ જ નમ્રતાથી પોતાની રજૂઆત કરતા. અને સને એક ખ્રિસ્તી વ્યક્તિ પ્રભુ ઈસુના શિષ્ય હોવાનું ખૂબ જ ગૌરવ, અને એમનું જીવન પ્રાર્થનામય, દરરોજ સવારે નિશ્મા જાય અને શાળામાં પણ પ્રાર્થના કરાવે અને બીજાને પ્રાર્થના કરવા માટે પ્રેરણા આપે. આપણે આગળ સાંભળ્યું છે એવી ખૂબ જ શક્તિઓથી ભરપૂર એવું એક અનોખું વ્યક્તિત્વ એટલે અનિસર, મજાના માણસ અને એટ ટાઈમ્સ વેરી ચેલેન્જિંગ પર્સન. ઘણી વાર ઘણી બાબતોમાં એ પડકારતા, મને પડકારતા, અને એનાથી મારો ઘણો વિકાસ થયો છે. એ ખૂબ સારા નેતા છે અને આજે આ દિવસો અને વર્ષો દરમિયાન જ્યારે જ્યારે બીમારીના કારણે કે અન્ય કારણસર જ્યારે હું શાળામાં ગેરહાજર હોઉં ત્યારે શાળાનું સંચાલન, બાહ્ય પરીક્ષાઓનું સંચાલન ખૂબ સરસ રીતે સરે કર્યું છે. સર થેન્ક યુ વેરી મચ. તો આ બધા તમારા જમા પાસા વિદ્યાર્થીની બહેનો, તાળીઓની થોડી અપેક્ષા રાખું છું. અને ઉધાર બાજુ એટલે નેગેટિવ સેન્સમાં નહીં, નકારાત્મક અર્થમાં નહીં,
પણ હવે જે બાકી છે, જે તમે હવે પછીની જિંદગીમાં કરવાના છો, તમે ઘણા સારા લેખક છો, સારા વક્તા છો, રિસોર્સ પર્સન છો, સારા ચિત્રકાર છો, સારા સંગીતકાર છો અને સારા પ્રભુ ભક્ત છો. સમાજ માટે અને ધર્મસભા માટે ઘણું બધું કાર્ય તમારી રાહ જોઈ રહ્યું છે. આજે અનિલભાઈ શાળામાં 23 વર્ષ સુધી રહીને ખૂબ સારી તંદુરસ્તી સાથે વિદાય લઈ રહ્યા છે, ત્યારે પ્રભુ પિતાએ વિમલ મીડિયમ શાળા અને સંસ્થાને આપેલી તેમની ભેટ માટે પ્રભુ પિતાનો ખૂબ આભાર માનું છું. અને ચોક્કસ માળખામાં રહીને કામ કરવાનું શિક્ષક તરીકે, એટલે હવે પછી વિદાયનો સમય અને ત્યાર પછીનો સમય તમે એક ફ્રી વ્યક્તિ છો અને અમે વિમલ મીડિયમ પરિવાર આજે અનિલભાઈ રૂપિયા ભેટ જે અમને મળી હતી તે સમાજને અને કુટુંબને પાછી અર્પણ કરીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે તેમનામાં રહેલી અખૂટ શક્તિઓ દ્વારા તેઓ સમાજને, ધર્મસભાને વધુ ને વધુ ઉપયોગી નીકળે. આ સમય ખાસ કરીને હું અનિલભાઈના મમ્મી, એમના સ્વર્ગસ્થ પિતાશ્રી નિરંજનાબેન અને બાળકોનો, અનિલભાઈને સ્કૂલ માટે કાર્ય કરવા માટે તમે જે સ્વતંત્રતા આપી છે અને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે તમે પરોક્ષ રીતે પણ અહીંયા અમારી સાથે રહ્યા છો માટે તમારો, ફેમિલીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લે અનિલભાઈ, થેન્ક યુ વેરી મચ ફોર ઓલ યોર લવ, સપોર્ટ એન્ડ કેર ટુ મી એન્ડ ટુ ઓલ ધ વિમલ સ્ટાફ એન્ડ વેરી સ્પેશિયલી ટુ આર સ્ટુડન્ટ્સ. મે ગોડ બ્લેસ યુ વિથ ગુડ હેલ્થ, સારી તંદુરસ્તી અને હવે પછીનું સુંદર જીવન પ્રભુ તમને આપે, લાંબુ દીર્ઘાયુ આપે, તમે ઘણા બધાને મદદરૂપ બની શકો એ માટે વિશ યુ ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ. લવિંગ એન્ડ કેરિંગ પ્રિન્સિપલ સિસ્ટર મિનલ, આપે અનિલ સાહેબની પ્રશંસતા આભારસમ તથા શુભેચ્છામય વક્તવ્ય બદલ તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વન્સ અગેન થેન્ક યુ વેરી મચ. હવે હું સંસ્થાના મેનેજર સિસ્ટર પ્રતિમાને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર આવી વિદ્યાર્થીઓને ઉદ્ભવશો. સિસ્ટર પ્રતિમા. વિમલ મીડિયમ શાળા પરિવારના પરિસરમાં યોજાયેલી આ શુભ વિદાય પ્રસંગમાં ઉપસ્થિત માનનીય મહેમાનશ્રીઓ, આજના મુખ્ય મહેમાન આદરણીય સિસ્ટર સુશીલા, અતિથિ વિશેષ ફાધર ટોની, વયમર્યાદાને કારણે શાળામાંથી નિવૃત્તિ સ્વીકારતા માનનીય શ્રી અનિલ સાહેબ, તેમના પરિવારજનો, અન્ય આમંત્રિત મહેમાનો તથા મારા વાલા શિક્ષકો અને મારી ઘણી જ વાલી વિદ્યાર્થીની બહેનો, આ પ્રસંગે ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું માનું છું કે વિદાય એક એવો પ્રસંગ છે જે કઠણ હૃદયની વ્યક્તિમાં પણ, વ્યક્તિની આંખમાં પણ એક આંસુ તો લાવી જ દે, અને એમાં પણ શિક્ષકની વિદાય હોય તો ઘણી જ વસમી લાગે. ભલા અનિલ સાહેબ, અત્યારે તમે કેવી લાગણી અનુભવી રહ્યા હશો તેનું વર્ણન મેં કોઈ મારા શબ્દોમાં ન કરી શકીએ, પરંતુ મારા સાથેના આ 6 વર્ષના મારા અનુભવમાં આપની શાળામાંથી વિદાય ટાણી મારી લાગણી વ્યક્ત કરવા ઊભી થઈ છું. ત્યારે સૌપ્રથમ હું તમને મારા તરફથી અને સંસ્થા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અભિનંદન એટલા માટે કે આપની શિક્ષક તરીકેની કારકિર્દી દરમિયાન આપે કરેલ કામગીરી અમારી સંસ્થા અને શાળા બંને માટે એક પ્રેરણારૂપ બની ગઈ છે, અને તમારા માટે હું પ્રભુનો ખરા હૃદયથી આભાર માનું છું.
પ્રભુ પિતાએ આપને અનેક આવડતોથી આશીર્વાદિત કર્યા છે અને તેનાથી મને લાગે છે અહીંયા બેઠેલ કોઈ પણ વ્યક્તિ અજાણ નથી અને આપશ્રીએ આપની દરેક કુશળતાનો લાભ સંસ્થા અને શાળા પરિવારને હંમેશા આપ્યો છે તે અમે સૌ જાણીએ છીએ. આપના સુંદર અક્ષરો, બેખબર તરીકે આપનું ઉપનામ અને માતૃભાષા પરનું આપણું પ્રભુત્વ, શિક્ષકની છાજે એવો આપનો પડછંદ અવાજ અને જેના પડગા પ્રાઇમરી સુધી પણ સંભળાય છે, આપનું વાક ચાતુર્ય, સંગીતના સાધનોમાં આપની નિપુણતા, આપ જ્યારે વય મર્યાદાના કારણે શાળા પરિવારમાંથી વિદાય લઈ રહ્યા છો ત્યારે આ બધાની ખોટ અમને શાલશે જ અને એમાં કોઈ બેમત નથી. સંસ્થા અને શાળા દરેક નાના મોટા કાર્યમાં આપે હંમેશા એક વડીલ શિક્ષક તરીકે પોતાના માર્ગદર્શનથી દરેક કાર્યને શોભાવ્યું છે ત્યારે આપના ઉમદા અને નિખાલસ વ્યક્તિત્વની પણ અમને ખોટ પડવાની જ છે. મેં જોયું છે કે આપશ્રીએ આપના કૌટુંબિક સામાજિક સંબંધોને પણ બખૂબી નિભાવ્યા છે. સમાજ સેવાની પણ અનેકવિધ પ્રવૃત્તિઓમાં કાર્યરત રહી આપ સમાજને પણ ઉપયોગી બની રહ્યા છો. વાલા અનિલ સાહેબ, આપે આપના અનેરા ઉત્સાહ, વિશિષ્ટ આવડતો અને પૂરી નિષ્ઠાથી જે રીતે સંસ્થા અને શાળાની જવાબદારીઓ નિભાવી છે તે માટે ખરેખર સંસ્થા અને શાળા આપના આભારી જ છે. આશા રાખું છું કે આપણી આ સંસ્થા અને શાળા પરિવારમાં આપની શૈક્ષણિક સફર પણ આનંદોત્સવની જેમ પસાર થઈ હશે અને વિશ્વાસ પણ છે કે સંસ્થા અને શાળાને જ્યારે પણ આપની જરૂર હશે ત્યારે આપ અમારી સાથે જ હશો. મારી અંતરની અભિલાષા છે કે આપશ્રીનું હવે પછીનું પ્રવૃત્તિમય જીવન ઈશ્વરીય આશીર્વાદોથી ભરપૂર રહે, આપશ્રીની તંદુરસ્તી અને સુખાકારી જળવાઈ રહે તેમજ આપની ઉમદા સેવાઓ સમાજ અને અનેકવિધ સંસ્થાઓ માટે ઉપયોગી થઈ પડે તેવી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અમારા સર્વ માટે પ્રેરણા સ્ત્રોત સમાન બની ગયેલ આપની શૈક્ષણિક સફરને અમે ક્યારેય ભૂલી નહીં શકીએ. બસ અંતરના ઉમળકાથી તમને હંમેશા યાદ કરતા રહીશું એ જ અભિલાષા સાથે આજના શુભ દિને આપશ્રીને સંસ્થા અને શાળા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છાઓ. થેન્ક યુ, ઓલ ધ બેસ્ટ, ગોડ બ્લેસ. તેમના રજૂ કરી જે અહીંયા તમને સ્ટેજ ઉપર પણ જોવા મળે છે. એવરી એન્ડ ઇઝ એ ન્યૂ બિગિનિંગ, અને એ ન્યૂ બિગિનિંગ માટે સિસ્ટર આપે જે શુભેચ્છાઓ પાઠવી છે એ બદલ સિસ્ટર પ્રતિમા તમારો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થીની બહેનો, હવે પ્રાર્થના માટે તૈયાર થઈશું. આંખો બંધ કરીને પ્રાર્થના કરીશું. અત્યારે આપણે પ્રાર્થના નથી કરવાની, આ અવાજ આવતા વર્ષથી આપણને સાંભળવા નહીં મળે, આ પેટર્ન આપણને આવતા વર્ષથી સાંભળવા નહીં મળે. સાહેબની એક વાત હું કહેવા માંગુ છું કે કોઈનો દિલાસાનો પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગોમાં કોઈ પણ વિષય પર જ્યારે પ્રાર્થના કરવાની હોય ને, તાત્કાલિક ધોરણે મારો પ્રવૃત્તિ ઇન્ચાર્જ તરીકેના અનુભવમાં પણ હમણાં જ એક ઘટના બની કે સાહેબ હું તો ટ્રાફિકમાં ફસાયો છું, હું નડિયાદ છું પણ હમણાં જ પહોંચ્યો, ચિંતા ના કરીશ. એટલે તાત્કાલિક ધોરણે જે પ્રાર્થના કરાવવાની અને જે પ્રોગ્રામ સંભાળવાની જે તાકાત છે એ ખૂબી છે. એ અનિલ સર, ખરેખર તમારી પાસેથી પણ અમે ઘણું શીખ્યા છીએ, તેના માટે ખૂબ ખૂબ આભારી છીએ. થેન્ક યુ. આપણા અનિલ સાહેબના કુટુંબમાંથી પણ તેમના પરિવારજનો અહીંયા તેમના વિચારો રજૂ કરવા માગે છે, તો હું અનિલ સાહેબના દીકરી અર્પિતાબેનની વિનંતી કરીશ કે આપ આવીને સંભળશો. અર્પિતાબેન, all right.
ભલે વિદ્યાર્થી બહેનો, જાણો છો 12 વાગ્યા છે ને તમારે જેમ મને બી ભૂખ લાગી છે એટલે લાંબુ નહીં બોલું. અને મારી રજૂઆત કરતા પહેલા મારી જે મોટી બહેન છે અવનિકા, યુએસએ છે, એને પપ્પા માટે કંઈક લખીને મોકલ્યું છે તે હું વાંચે સંભળાવીશ, પછી મારી ટૂંકી વાત કહી અને મારી વાતનો અંત લાવીશ. કાકા, ભૂખ તો મારાથી બી સહન નહીં થતી. પપ્પા, દીદી તરફથી હું હંમેશા તમને હિટલર પપ્પા કહેતી. મારા પપ્પા સખત સ્ટ્રિક્ટ હા, અમારી સાથે પણ, અને તમે તો અનુભવ્યું જ હશે જાણું છું. પણ સમયની સાથે આજે મિત્ર પપ્પા બની ગયા. તમે હંમેશા એક સારા પતિ, પુત્ર અને પિતા રહ્યા, અને હું ઉત્તમ ટીચર તમને મેં જોયા છે. માસ્ટરી તો ખાસામાં નહીં, પણ આવડત અને નોલેજ બધામાં રાખું એ હું તમારી જોડેથી શીખી છું, જે વાત મને ઇન્ડિપેન્ડન્ટ બનાવી છે. બીજાને સ્વાર્થ વગર મદદ કરવાની એ પણ તમારા જીવનની એક રીત, જેને મને બધામાં લોકપ્રિય બનાવી છે. એન્ડ એવી તો કંઈક વાતો, હું ભલે દૂર છું પણ હું ત્યાં હાજર છું. મને તમારી દીકરી હોવાનું ગૌરવ છે એન્ડ હું એ પૂરા ગર્વ સાથે કહી શકું છું. તમને ખૂબ અભિનંદન, અને મારા મતલબ મારી દીદી, મારા જીજુ દર્શન અને તમને બે નાના બાળકો દેવ અને એડમ તરફથી ખૂબ પ્રેમ. પપ્પા સ્કૂલ તરફ એટલા બધા રહ્યા છે ને મિત્રો, એમને કહું કે પપ્પા ટ્યુશન કરતા હતા, એકાઉન્ટ ટીચર કેટલું બધું મળે, તો કે હું ટ્યુશન કરું તો હું બંધ થઈ જઈશ, એના કરતા હું મારી દીકરીઓ એટલે તમારી સ્ટુડન્ટ્સ તરફ એમને એટલું લગાવ હતો. સવારના 7 થી સાંજના 7 વાગે જ હું મારા પપ્પાને જોતી. અને સાચું કહું તો મેથ્સ મારું તો એટલું ખરાબ છે ને, કહું પપ્પાથી દૂર ભાગું કે હમણાં ગુસ્સે થશે ને તો મને બોલશે. પણ જીવનની દરેક જગ્યાએ એ નાનપણમાં જ્યારે સ્ટ્રિક્ટ હતા, તો જેમ અમે મોટા થયા એમ રમૂજ સ્વભાવ પણ અમે એમનો જોયો છે. હિટલર જો સ્ટ્રિક્ટ છે તો ચાલી ચાપલી જે રમૂજ છે, અને બંનેનો કોમ્બિનેશન તમારા પપ્પા છે. અને ભલે હોમ મિનિસ્ટર એવું કીધું અત્યાર સુધી, પણ આપણે દરેક દીકરીઓ જાણીએ છે કે આપણો પહેલો સુપર હીરો, માય સુપર હીરો ઇઝ પાપા, એન્ડ ધેટ એબ્સોલ્યુટલી યુ આર માય સુપર હીરો. પણ તમારી સુપર પાવર છે ને મારા મમ્મી છે. મારા મમ્મી ના હોય ને તો તમે આટલી ઉડાન ભરી જ ના શક્યા હોય. તમારી પાંખો મારી મમ્મી બની છે. એન્ડ આઈ સેલ્યુટ યુ મોમ, યુ આર અ વન્ડરફુલ વાઇફ, યુ આર અ વન્ડરફુલ મધર. અને આજે તક મળી છે ને તો બંનેને હું કહીશ. એક સુંદર કાવ્યમાં લખ્યું છે, બહુ બધા શિક્ષકો બેઠા છે, કદાચ ભૂલચૂક હોય તો માફ કરજો, બસ દિલથી એક લખવાનો પ્રયત્ન કર્યો છે કે હવે તમે નિવૃત્ત થયા છો, મતલબ કે આ શાળાઓની જે બાઉન્ડ્રીઝ છે એમાંથી તમે હવે બહાર નીકળો છો. તમારી પાંખો ફેલાવવા માટે મોટું આકાશ મળે છે. તો બંને બીજી બધી ચિંતાઓ છોડો અને હવે એક મેચ થઈને ફરીથી તમારું નિવૃત્ત જીવન નવો પડાવ શરૂ કરો. હાથમાં હાથ નાખી હમ ભીડી લઈએ, ચલ મનવા ફરી જીવી લઈએ. જૂની યાદોને નવા સ્વપ્નોથી સજાવી દઈએ, ચલ રે મનડા ફરી જીવી લઈએ. સૂર્યોદયની નવી દિશા જોઈએ, જીવનનો નવો પડકાર લઈએ, ચલ રે મનવા જીવી લઈએ. આભાર. એક જ વાક્ય, ભલે હિટલર પપ્પા હોય પરંતુ આ શબ્દો કે મને તમારી દીકરી હોવાનું ગર્વ છે, આ વાક્યો જ બતાવે છે કે તમે તમારા પરિવાર પ્રત્યે કેટલા પ્રેમ સભર રહ્યા છો. સર, થેન્ક યુ વેરી મચ અર્પિતાબેન. અને અર્પિતાબેને કહ્યું એ મુજબ અનિલ સાહેબની પાંખો, સાહેબનો સુપર પાવર. નિરંજનાબેન, અત્રે હું આપને મંચ પર આવકારું છું કે આપ અમને ખૂબ જ નિરંજનાબેન.
ઉપસ્થિત પૂજ્ય ફાધર ટોની, સિસ્ટર સુશીલા, સિસ્ટર મિનર, મેનેજર શ્રી, સિસ્ટર પ્રતિમા તથા મારા સ્વજનો અને વાલી દીકરીઓ, સ્ટાફ પરિવાર, એમાં પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ પરિવાર, આપ સર્વેને પણ મારા નમસ્કાર તથા અભિનંદન આપું છું એટલા સરસ કાર્યક્રમ બદલ. એ લેખનને બહુ મહત્વ આપ્યું, બહુ ચાહે મારા કરતા પણ. અને એ લેખનના ફળરૂપે એમણે મને બીજા બે સંતાન આપ્યા, મારા ત્રણ છે અને બીજા બે આપ્યા, એક રણકાર અને બીજું ઝાકળ બિંદુ. અને અમારા લગ્નના 35 જીવન પછી હું એમને એટલું જ કહીશ સખા, આપણું દાંપત્ય એ જીવનના સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર નથી, અને જો હશે તો એ માત્ર શેષ છે. આપણી સંવેદના કે સમાધાનનો કે નથી મેળ્યો તાળો મેં આપણી બીજી સંવેદનાઓનો. દૂધમાં પડેલી સાકરને તે કંઈક ખાતા વહી હોતી હશે. કેટકેટલું જમા કરું તારા નામે ને કેટકેટલું ઉધારું મારા નામે. લાવ કાઢ જોઈએ તારી ડાયરી, એમાં જો કંઈ માળ્યા હોય તે આપણા દાંપત્યના લેખા જોખા, તો ચાલ આજે જ સરવૈયો કરી લઈએ. મિલકત ને લેણું બધું તારું ને દેવું ઉધાર મારા માટે. આપણું આ છેલ્લું સહિયારું પશ્યતનામું, લે ચાલ માર મતું એટલે આપણા વારસોને નિરાંત. શેષ બચેલી જિંદગી એ આપણા દાંપત્યની મૂડી એટલે આપણી જીવન સંધ્યાએ બધાની અવરજવર પછી આપણને મળેલી નિરાંત. અસ્તુ. અને ચોક્કસપણે એ બાબતનું અનિલ સાહેબ ગર્વ લેતા જ હશે. નીરજનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. અત્રે હું અનિલ સાહેબના નાના ભાઈ, જે એક બેસ્ટ ફોટોગ્રાફર છે, એક સારા વક્તા, એક સારા લેખક અને ફોટોગ્રાફીના સેમિનાર ચલાવે છે, દીકરીઓના મેરેજમાં જે નમસ્કાર બધા આવીને બોલે છે ને, હું નહીં બોલું, નહીં બોલું. પણ ત્યાંથી ચાલી નહીં આવ્યો છું એટલે જેટલા ડગ ભર્યું છે એટલા વાક્યો બોલીશ. બરાબર, બધાના ચહેરા પર સરસ મજાની ભૂખ દેખાય છે. આજનો આ વિદાય સમારંભ એ તમારા બધા થકી શોભી ઉઠ્યો છે. મારે ફક્ત ત્રણ જ વાત કરી છે. મારા મોટા ભાઈ એટલે અનિલભાઈ, બીજા નંબરના સૌથી મોટા અરુણભાઈ, પછી અનિલભાઈ. અનિલભાઈનામાં ટેલેન્ટ બહુ જ છે, પણ સૌથી વધુ મને જે ગમે છે, દરેક વસ્તુમાં એ પોતાની યોગ્યતા પુરવાર કરે છે અને સમય ખૂબ આપે છે. મને એવું લાગે છે કે ક્યાંક મને બીક લાગે છે કે મને એકલાને 24 મળ્યા, જમને 28-30 મળ્યા હોય એવું લાગે છે કલાક દિવસના. કારણ કે બધું જ ટાઈમે મળવા આવું, પેટલા જવું, મમ્મીને ફોન કરવો, અમને લોકોને ફોન કરે, તો આ બધું જે એમની કાળજી છે એ બધા અહીંયાથી એમનો આભાર માનું છું. અને એમણે જે કંઈ મેળવ્યું છે તમે બધાએ એમને આપ્યું છે આજે, એટલે બધું કંઈ નથી કહેતો. પણ મને એક ઈર્ષા કાયમ રહી છે કે હું એમના જેટલા સંગીત હું સરસ ગાઈ શકું છું, લખી શકું છું, કવિતા કરું છું, ફોટોગ્રાફી કરું છું, બધું જ, પણ એમના જેવા હું જે સંગીતના સાધનો નથી બગાડી શકતો એ ઈર્ષા મારી કાયમ રહે છે. એટલે મારા રોલ મોડલ છે. થેન્ક યુ બ્રધર, અને થેન્ક યુ ટુ વિમલ સ્ટાફ, તમે આટલો બધો પ્રેમ મારા ભાઈને આપ્યો, ખૂબ ખૂબ આભાર. અને તમારા વતી એટલું જ કહીશ, અનિલ સર તમને વિદાય કરી એટલે છટકી નથી જતા, અહીંયાથી કોઈનો પણ ફોન આવે તો મદદ કરજો. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સંજયભાઈ. આ વખત આ પ્રસંગે હું તમને એક ખાસ વાત કરીશ કે જયારે સ્ટાફ રૂમમાં બેઠા હોય ને ત્યારે કોઈ પણ કૃતિની રજૂઆત હોય અને અમે ચર્ચા કરીએ ને ત્યારે
એ ભાઈઓની જે પ્રશંસા કરે છે ને કે હંમેશા કે લેખનમાં મારા કરતા પણ ઉમદા સંજયભાઈ છે, ગણિતમાં વિપુલભાઈ છે, મોટાભાઈનું વ્યક્તિત્વ બહુ અનેરું છે, એમના ભાઈઓનું જે તારીફ કરે છે અમારી વચ્ચે એ જ તમારો પ્રેમ છે અને હંમેશા પ્રભુ તમારો પ્રેમ બનાવી રાખે એવી અમારી પ્રભુ પ્રાર્થના. આભાર સંજયભાઈ. હવે હું કિરીટ સરને વિનંતી કરીશ કે આ કાર્યક્રમને આભાર વિધિ કરે. કિરીટ સર નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો, પૂજ્ય સિસ્ટર સુશીલા, પૂજ્ય ફાધર ટોની, ફુલકેરિયા આંટી, સંસ્થાના મેનેજર વદનીય સિસ્ટર પ્રતિમા, શાળાના આચાર્ય આદરણીય સિસ્ટર મિનલ, વયમર્યાદાને કારણે નિવૃત્ત થનાર અને આ પ્રસંગ જેને અનુલક્ષીને યોજવામાં આવ્યો છે તેવા મારા પરમ મિત્ર શ્રી અનિલ રંજા સાહેબ, તેમના ધર્મપત્ની નિરંજનાબેન તથા ઉપસ્થિત સર્વ સ્નેહીજનો, આપ સૌ થકી આજનો અવસર શોભી ઉઠ્યો છે. કહેવાય છે કે પ્રસંગને અવસર તો જ બનાવી શકાય જો કોઈના આશીર્વાદને સર્વાણી વહાવી શકાય. વાલા સ્નેહીજનો, આપણો કાર્યક્રમ પ્રભુ કૃપાથી સુપેરે પાર પડ્યો, પ્રભુનો આભાર. પોતાનો વ્યસ્ત સમય છતાં અત્રે ઉપસ્થિત રહી શાળાના પોતિકા કાર્યક્રમને અવસર બનાવનાર અને મુખ્ય મહેમાનનું પદ શોભાવનાર સિસ્ટર સુશીલાનો આભાર માનું છું. થેન્ક યુ સિસ્ટર. આજના અતિથિ વિશેષ ફાધર ટોનીનો આભાર માનું છું. હું જાણું છું આપ ખૂબ જ વ્યસ્ત રહો છો. આજે પણ તેમણે રાજસ્થાન ખાસ કામે જવાનું હોવાનું રદ કરીને ઉપસ્થિત રહ્યા, અભિપ્રેરણ પૂરું પાડ્યું તેને માટે શાળા પરિવાર વતી આભાર માનું છું. અમારા આમંત્રણને માન આપી ઉપસ્થિત રોંજા પરિવાર અને તલાટી પરિવાર તથા અનિલ સરના સાથી મિત્રો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સવારની પરમ પૂજામાં યોગદાન આપનાર ફાધર ટોની, ફાધર મિકી, સિસ્ટર પ્રતિમા, સિસ્ટર મિનલ, સ્નેહલતાબેન, લીનાબેન, ધર્મિષ્ઠાબેન, શૈલેષભાઈ તથા મયુરભાઈ, તેમજ ક્વાયર ગ્રુપમાં હાજર રહેલી શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની બહેનોનો ખાસ આભાર માનું છું. દીપ પ્રાગટ્યની દીવી શણગારનાર લલીબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમનું પ્રાર્થના નૃત્ય તૈયાર કરાવનાર નીલુબેન તથા તમે જેની રાહ જોઈ રહ્યા છો તે ધમકેદાર પ્રાદેશિક નૃત્યના માર્ગદર્શક સવિતાબેનનો આભાર માનું છું. પ્રાથમિક વિભાગ રજૂ કરેલ ડાન્સ તૈયાર કરાવનાર રમીલાબેન અને વિદ્યાબેનનો પણ વિશેષ આભાર માનું છું. અનિલ સરને સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવા બદલ પ્રતિભાબેન અને સંજય સર આપનો પણ ખૂબ ખૂબ આભાર. આમંત્રણને પત્રિકા સ્વરૂપ નિર્દેશિત કરાવનાર લીલાબેનનો હૃદયના ઊંડાણથી આભાર માનું છું. બેકડ્રોપની સુંદરતાથી સ્ટેજને ચાર ચાંદ લગાવનાર મનીષાબેન તથા રોબિન્સનનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફોટોગ્રાફી તેમજ સાઉન્ડ સિસ્ટમની જવાબદારી અદા કરનાર સંજયભાઈ, તમારો પણ આભાર. દરેક કાર્યક્રમમાં ફૂલહારની જવાબદારી અદા કરનાર નરેશ સર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મહાનુભાવોથી અવગત કરાવનાર લીના ટીચર, રોબિન સર આપનો પણ અત્રે આભાર માનું છું. અનિલ સર સાથેના સંસ્મરણો રજૂ કરવા બદલ મયુર સર આપનો પણ ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થીની બહેનો, તમારા સિવાય કાર્યક્રમ ફીકો લાગે જ તમારા સૌનો પણ આભાર માનું છું. તમારા માટે જોરદાર તાળી. હાઈસ્કૂલ
હાયર તેમજ કેજી અને પ્રાથમિક વિભાગના સ્ટાફ મિત્રો, સંસ્થાના મેનેજર સિસ્ટર પ્રતિમા તથા પડદા પાછળના દોરી સંચાલક શાળાના આચાર્ય સિસ્ટર મિનલનો હૃદયપૂર્વક આભાર માનું છું. પડદા પાછળ રહી શાળાના દરેક કાર્યક્રમને પૂરા દિલથી સહસહકાર આપી સફળતા બક્ષવામાં જેમનો સી ફાળો રહેલો છે તેવા વિજયભાઈ, સેજલબેન, મનીષાબેન તેમજ કાંતિકાકાનો પણ શાળા પરિવાર આભાર માને છે. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થી બહેનોને પણ હું આભારની લાગણી વ્યક્ત કરું છું દરેક માટે. કાર્યક્રમ માણ્યો પરંતુ ખૂબ લાંબા સમયથી નાની નાની બાબતોને કુશળતાપૂર્વક ગૂંથી લેનાર અને પોતાની વાક પ્રતિભાથી સમગ્ર અવસરને જીવંત બનાવનાર પ્રવૃત્તિ ઇન્ચાર્જ શૈલેષ સરનો ખરા હૃદયથી આભાર માનું છું. થેન્ક યુ વેરી મચ શૈલેષ સર. શૈલેષ સર માટે જોરદાર તાળી. શૈલેષ સરને સાથ આપનાર મયુર સરને કેમ ભૂલાય, મયુર સર આપનો પણ આભાર. આજનો કાર્યક્રમ જેમના માનમાં યોજાયો છે તે અનિલ રોંજા પરિવારને વિશેષ યાદ કરું છું. શાળા પરિવારને સુંદર માઇક સ્પીકરની કિંમતી ભેટ આપી છે, તેટલું જ નહીં પોતાના જીવનના 23 વર્ષ શાળા માટે સેવા કાર્યમાં ખર્ચ્યા છે. અનિલ સર આપણો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ સર. વિશેષ તમારા શબ્દોમાં તમારા હોમ મિનિસ્ટરનું, દીકરા સપન, દીકરી અવનિકા તથા અર્પિતા, અંકિત કુમાર અને સમગ્ર કુટુંબનું ભરપૂર યોગદાન રહ્યું છે. શાળા પરિવાર નમ્ર હૃદયે ઋણ સ્વીકાર કરે છે. ખરેખર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આપણા કાર્યક્રમની જે અભિવૃદ્ધિ છે, શોભામાં અભિવૃદ્ધિ કરવા બદલ સંસ્થાના તમામ સિસ્ટરોનો ખાસ આભાર માનું છું. થેન્ક યુ વેરી મચ દરેક સિસ્ટર માટે. આજના કાર્યક્રમમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદરૂપ થનાર, કદાચ કોઈનું નામ બોલવાનું બાકી રહી ગયું હોય, તમામનો હું શાળા પરિવાર વતી આભાર માનું છું. અંતમાં જતા જતા એક વાર જોજો, ખાલી ખાલીએ એક વાર જોજો, કારણ સંબંધોની આટીઘૂટી કેમ સમજવી, લાગણી ભેણી પરતો કેમ ઉકેલવી. ઉગતો સૂરજ કહે સલામ તમને, હવે કહો આ વિદાયને કેમ મૂલવવી. ધન્યવાદ. અત્રે આપણા કાર્યક્રમમાં એક ખાસ વ્યક્તિ આજે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, એમનો આભાર માનવાનો કેમ ભૂલાય એવા આપણા વિજય બીબીએન, જોરદાર તાળીઓથી વધાવી લઈશું. ત્યારબાદ ભૂતપૂર્વ વિદ્યાર્થીની બહેનો, આપ પણ અહીંયા પધાર્યા છો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જે આપણા વિમલમાં હંમેશા આપણે વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થયા હોવા છતાંય કોઈ પણ કાર્ય હોય ત્યારે અચૂક ઉપસ્થિતિ હોય એવા આપણા કાંતિકાકાને પણ આપણે ન ભૂલી શકાય. કાંતિકાકા માટે પણ તાળીઓથી વધાવી. થેન્ક યુ. હવે આ શબ્દો કર્ણ પટેલે અથડાય કે તરત જ મન રોમાંચિત થઈ ઉઠે. એમાંય વૈવિધ્યપૂર્ણ કલા વારસાની વાત આવે, નૃત્ય શૈલીની વાત આવે તો એક રમઝટ હૃદયમાં જાગે. નયન રમ્ય નજારો દેખાય. આંખ, કાન, મન, હૃદય અને પ્રકૃતિ એકાકાર ન થાય તો જ નવાય. આવો આવી જ એક વૈવિધ્યપૂર્ણ નૃત્ય શૈલી રજૂ કરવાનો અમારો નમ્ર પ્રયાસ નિહાળો. ભાતીગળ સંસ્કૃતિનું ભાતીગળ નજરાનું પ્રાદેશિક નૃત્ય શૈલી નૃત્ય શૃંખલા જે ધોરણ 12 વિદ્યાર્થીની બહેનો રજૂ કરી રહી છે.
સાચે જ વિમલનો સ્ટેજ આજે ધમધમી ઉઠ્યો. હાયર સેકન્ડરીની બહેનો, સુંદર પ્રસ્તુતિ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. તેને તૈયાર કરાવનાર સવિતાબેન, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ સુંદર ત્રણે ત્રણ ડાન્સોની જે અહીંયા રજૂઆત થઈ એ બદલ અનિલ સરના ભાઈઓ વતી તેમના મમ્મી ત્રણેય ડાન્સને વ્યક્તિગત 500-500 રૂપિયાનું ભેટ અર્પણ કરે છે. તો જોરદાર તાળીઓથી વધાવી લઈશું અને આભાર અનિલ સરના મમ્મીનો, ફુલકેરિયાબેનનો આભાર અને તેમના ભાઈઓનો આભાર. મારા આવતા પહેલા કામ પૂર્ણ થઈ ગયું. આ સાથે હું નિર્ણયની વિનંતી કરું છું, આજના આપણા વગેરા મહેમાન સિસ્ટર સુશીલા અને રંજા પરિવાર તરફથી નાનકડી ગિફ્ટ પ્લીઝ સિસ્ટર સ્વીકારજો. ટોની ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે આપી રહ્યો છું. સિસ્ટર મેનેજર સિસ્ટર મેનેજરને બહુ રકમ જાહેર કરતો નથી, કારણ કે બહુ મામૂલી રકમ છે. સિસ્ટર મિનલ, આપને પણ એક નાનકડી ગિફ્ટ. સાથે સાથે કાર્યક્રમમાં જે પણ વિદ્યાર્થી બહેનો ભાગ લીધો છે, આપણે ફરી એકવાર છાના માના કશું ખાઈશું. થેન્ક યુ. હું અનિલ સરને વિનંતી કરીશ કે એ સ્ટેજ ઉપર પધારે પ્લીઝ. અનિલ સર, અત્રે આપણા સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સ હોમના જે કામદાર છે એ અનિલ સરને ગુલદસ્તો આપીને નવાજવા માંગે છે. જોરદાર તાળીઓથી એમને વધાવીશું અને દરેક કામદાર બહેનોને હું સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું. બિદા હોકર આજ ચલે જાઓગે, બિદા હોકર આજ ચલે જાઓગે, પર વિશ્વાસ હૈ જહાં ભી રહોગે ખુશિયા હી પાઓગે, જહાં ભી રહોગે ખુશિયા હી પાઓગે. ફરી સર્વનો ફરી હું એકવાર આભાર માનું છું અહીંયા ઉપસ્થિત, ખાસ કરીને અમારી વિમલની નાની બહેનો. તમે અહીંયા આગળ આ પ્રોગ્રામમાં બહુ સરસ રીતે બેઠા, બહુ આનંદ કર્યો અને બહુ સારું ડિસિપ્લિન જાણ્યું. હું સિસ્ટર મિનલ, સિસ્ટર પ્રતિમા વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. થેન્ક યુ વેરી મચ. સર્વ ઉપસ્થિત અહીંયા આવેલા મહેમાનોનો પણ કોઈનું નામ લેવાનું રહી ગયું હોય તો ક્ષમા યાચના, આપ સર્વ અહીંયા પધાર્યા છો. થેન્ક યુ વેરી મચ.